अज्ञाय करिबो सेवा चरणारविंद राधा कृष्ण प्राण मोर युगल किशोर श्री कृष्ण चैतन्य प्रभु दासरनुदास श्री कृष्ण चैतन्य प्रभु दासरनुदास सेवाय अभिलाष करे नरोत्तम दास सेवाय अभिलाष करे नरोत्तम दास राधा कृष्ण प्राण मोरा युगल किशोर राधा कृष्ण प्राण मोरा युगल किशोर। खूब खूब धन्यवाद હિરલજી, ખૂબ જ સુંદર ભજન ગાયું તમે. ખૂબ ખૂબ ધન્યવાદ. વેલકમ, સ્વાગત છે તમારું. હરે કૃષ્ણ. માનસીજી, આરતી ભોઈજી, હિરલજી, જોગેન્દ્ર ભટ્ટજી, કલ્પના મેવાડાજી, कृष्णाजी, ललित कुमार वेद प्रभुजी, रमेश चावड़ाजी, शैलेश भट्टजी, हरे कृष्णा. हरे कृष्ण. वैभवी बारोटजी, हरे कृष्णा. खूब खूब स्वागत हरे છે. कृष्ण माताजी, दंडवत प्रणाम. हरे कृष्णा. પરેશ પ્રભુજી, દંડવત પ્રણામ. તો આજના શ્લોક કોણે પઠન કર્યા હતા માતાજી? हरे कृष्ण माताजी. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. હિરલ માતાજી અને લલિત કુમાર વેદ પ્રભુજી. યસ, તો હિરલ માતાજી અને લલિત કુમાર પ્રભુજીને ખૂબ ખૂબ ધન્યવાદ. એવી જ રીતે તમે સેવા આપતા રહો. શ્રી શ્રી રાધા ગોવિંદજીના શ્રી ચરણોમાં એવી હું પ્રાર્થના કરીશ. તો ખૂબ જ સુંદર અહીંયા દર્શન છે આપણી સમક્ષ. શ્રી શ્રી રાધા ગોવિંદજીને એમના ચરણોમાં વંદન કરી ભગવાનના શાશ્વત ભક્ત એવા અર્જુનજી, શિલા પ્રભુપાદજીને વંદન કરી આજના સેશનની શરૂઆત કરીએ મંગલાચરણની પ્રાર્થના સાથે. બધાને વિનંતી છે મ્યુટ કરીને પોતપોતાની જગ્યાથી મારી સાથે મંગલાચરણની પ્રાર્થનામાં અવશ્ય જોડાય. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं साद्वैतं सावधूतं परिजन सहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रील प्रभुपाद की जय. ग्रंथ राज श्रीमद् भागवतम भगवत गीता की जय. सद्गुरुदेव की जय. અને તમારા બધા વૈષ્ણવોની પણ જય. જે મારાથી પહેલા જોઈન થઈ ગયા શ્લોક પઠનમાં પણ જોડાયા છે એ બધા વૈષ્ણવોની જય. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्णा कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे हरे राम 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 हरे राम हरे हरे कृष्णा हरे दंडवत कृष्ण माताजी, दंडवत प्रणाम. हरे कृष्ण. खूब खूब हरे कृष्ण. શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ કુલાઈ મંગલુરુના વતીથી જે જ્ઞાન યજ્ઞની શરૂઆત થઈ છે એમાં આજે આપણે જઈ રહ્યા છે અધ્યાય 9 માં ચરણ મૂકવા માટે. તો શરૂઆત કરીએ આજના અધ્યાયની જેનું નામ છે પરમ ગુહ્ય જ્ઞાન. તો એની પહેલા 8 અધ્યાય ભણી ગયા છે. તો ચલો નામ 8 અધ્યાયના કોણ જણાવશે? એક એક ચેપ્ટરના એક એક જણ નામ જણાવો. લેવલ 1 માં આપણે ભણી રહ્યા છીએ તો ભગવદ ગીતાના ચેપ્ટરના નામ આપણને ખબર હોવી જોઈએ. પહેલો ચેપ્ટર કયો ભણ્યા? કુરુક્ષેત્ર પર સૈન્ય નિરીક્ષણ. હા, કુરુક્ષેત્રની રણભૂમિ ઉપર સૈન્ય નિરીક્ષણ. અથવા તો બીજો નામ જે છે અર્જુન વિષાદ યોગ.
ઠીક છે. બીજો તો ગીતાનો સાર. સેકન્ડ છે ગીતાનો સાર. ગીતાનો સાર. હા તો પછી સાંખ્યયોગ. જી ત્રીજો કર્મયોગ. કર્મયોગ. ચોથો દિવ્ય જ્ઞાન. દિવ્ય જ્ઞાન. પાંચમો કર્મયોગ કૃષ્ણ ભાવનામૃત કર્મ. કર્મયોગ ફરીથી ભણ્યા હતા, પરંતુ જોયું હતું કે ત્રીજા અધ્યાય કરતા એડવાન્સ વર્ઝન હતું. કૃષ્ણ ભાવના કર્મ. અકર્મ ને માતાજી એટલે હા, કૃષ્ણને આપણે કેન્દ્રમાં રાખીને જે કરી રહ્યા છીએ ત્રીજા અધ્યાયમાં ભણ્યા હતા એવી રીતે કાર્ય કરીએ તો કૃષ્ણ ભાવના યુક્ત કર્મ, કર્મયોગ જે સાચો છે. યસ. છઠ્ઠો અધ્યાય ધ્યાન યોગ આપણે ભણ્યા. સાતમો અધ્યાય પરમેશ્વરનું જ્ઞાન. પરમેશ્વરનું જ્ઞાન. અને ગઈકાલનો જે અધ્યાય ભણ્યા હતા કાલે ભણ્યા ભગવત પ્રાપ્તિ. ભગવત પ્રાપ્તિ 9 કરાવી દે. તો ભગવદ ગીતાનું જ્ઞાન જે છે એ કેવું છે આપણે જોયું ને કે અહીંયા પણ આપણે ભૌતિક જગતમાં જો સુખપૂર્વક રહેવું હોય તો પણ ખૂબ જરૂરી જ્ઞાન છે. છઠ્ઠા અધ્યાયમાં વાત કરી છે, આગળ 17મા અધ્યાયમાં ફરીથી વાત કરવાના છે. પરંતુ છેક બેસિક નોલેજ થી લઈને આપણને ભગવત પ્રાપ્તિ કરાવી દે એવું આ જ્ઞાન છે ભગવદ ગીતાનું. તો ગઈકાલે અનન્ય ચેતા, અનન્ય ભક્તિની વાત થઈ હતી ગઈકાલના અધ્યાયમાં. અનન્ય ભક્તિ એટલે શું એ જણાવો. અન્ય કોઈને નહીં, માત્ર એક શ્રી ભગવાન પુરુષોત્તમ કૃષ્ણ ભગવાન, અન્ય કોઈને નહીં. ન અન્ય બીજો કોઈ નહીં, કેવલ અને કેવલ કૃષ્ણ. એની ભક્તિ કરીએ તો અનન્ય ભક્તિ ગણાય છે. ઓકે. અને ગઈકાલના અધ્યાયમાં ભણ્યા હતા આપણે કે અંતકાલમાં કોનું સ્મરણ કરીએ. યાદ છે કોઈને શ્લોક 8.5 ગઈકાલના અધ્યાયનો? કૃષ્ણ જણાવી રહ્યા હતા ને મૃત્યુ સમય કોને યાદ કરવું જોઈએ એ જણાવો. કૃષ્ણને. કાલે માવે છે મરમ હા, યુક્તા કલેવરમ. યસ. અંતકાલે ચ મામે સ્મરણ યુક્તા કલેવરમ યહ પ્રયાસી સમદભાવમ યાતિ નાસ્યત્ર સંશયઃ. હરી બોલ. ખૂબ ખૂબ ધન્યવાદ પરેશ પ્રભુજી. તો શ્લોકો જે ઇમ્પોર્ટન્ટ શ્લોકો છે એ યાદ કરવા જોઈએ. આપણે જોયું કે કૃષ્ણને યાદ કરીએ તો ભગવત પ્રાપ્તિ થાય છે, કૃષ્ણની પ્રાપ્તિ થાય છે. કૃષ્ણ ભગવાનના જે ધામ છે ગોલોક વૃંદાવન ધામ, ત્યાંની પ્રાપ્તિ થાય છે. પરંતુ જો કૃષ્ણ યાદ ન આવે ને બીજું કઈ યાદ આવે તો શું થાય? પ્રાપ્તિ એ તરફ પડે. હા, તો મેં Next ગઈકાલે birth એ જ મળે. બે વસ્તુઓ છે જે ડિસાઈડ કરે છે કે નેક્સ્ટ બર્થ કેવું આપણું રહેવાનું છે. કઈ કઈ હતી એ? યસ, જયદીપજી લખી રહ્યા છે કે પ્રાપ્તિ થાય છે. ઓકે, ધન્યવાદ. બે વસ્તુઓ ડિસાઈડ કરે છે કે નેક્સ્ટ જન્મમાં આપણે કઈ યોની પ્રાપ્ત થવાની છે. હા, એક તો જીવન કર્મ અને ધન્ય અંતિમ સમયની ઈચ્છા. અને બીજો જે આપણે ભણ્યા ગઈકાલે અંતકાલે અંતિમ સમય જે ઈચ્છા. પ્રયાણકાલે કોને યાદ કરી રહ્યા છે, એ સમય કઈ ઈચ્છા છે આપણી, કોનું સ્મરણ છે. એ બે વસ્તુઓ ડિસાઈડ કરી છે કે કેવું જન્મ મળવાનું છે. જો જન્મ તો મળવાનું છે, આપણે જોઈ ગયા છે, આત્માનું અસ્તિત્વ તો છે જ કાયમ. પરંતુ આ ભૌતિક શરીર મળશે અથવા તો આધ્યાત્મિક શરીર મળશે જ્યાં ભગવાનના ધામમાં જઈને ભગવાનની સેવા કરી શકીશું. એ હવે આપણે ડિસાઈડ કરવાનું છે. ભગવાન આવે તો આપણને આ સ્વતંત્રતા આપે છે. ભૌતિક જગતમાં આપણે આવ્યા છીએ તો અહીંયા એ સ્વતંત્રતા ભગવાન દ્વારા આપણને આપવામાં આવેલી છે. પરંતુ ભગવાન ક્યારેય ઈચ્છતા નથી કે આપણે અહીંયા હેરાન થઈએ. એટલા માટે ભગવાન આટલું બધું જ્ઞાન છે ભગવદ ગીતાનું આપી રહ્યા છે. ભગવાન વાટ જોઈ છે એમના ધામમાં કે આપણે ભગવાનના ધામમાં જઈને અને ત્યાં જે સચ્ચિત અને આનંદ જે સ્વરૂપ છે ભગવાનનો એ આપણે પણ પ્રાપ્ત કરીએ. તો ભગવાનના ધામમાં કોઈ સેવકોની કમી છે એવી વાત છે નહીં. ભગવાનના ધામોમાં બ્રહ્મ સંહિતાનો શ્લોક આપણે ભણતા હોય છે ને, જે શૃંગાર આરતીમાં તો નથી. હા, બ્રહ્મ સંહિતાનો પહેલો શ્લોક છે. કયું છે એમાં કઈ લાઈન છે જે દર્શાવે છે ભગવાનની સેવા કોણ કરે છે? કેટલી લક્ષ્મીઓ છે ભગવાનની સેવામાં? સહસ્ત્ર કોટી. લક્ષ્મી સહસ્ત્ર શત સેવ્યમાનમ. બ્રહ્માજી કહે છે ને
ગોવિંદમ આદિ પુરુષમ તમહં ભજામિ. અહમ ભજામિ. કૃષ્ણ સહસ્ત્ર શત એટલે કે લાખો લક્ષ્મીઓ છે ભગવાનના ધામમાં ભગવાનની સેવા કરવા માટે જે તત્પર છે. તો પણ ભગવાન ઈચ્છે છે કે આપણે અહીંયા હેરાન ન થાય એટલા માટે આટલું જ્ઞાન આપણે આપી રહ્યા છે. અને જે ભગવાનનું ધામ આધ્યાત્મિક જગત અને ભૌતિક જગત ડિફરન્સ આપણે ગોલોક ચાર્ટ જયારે ભણ્યા હતા ત્યારે જોયું હતું. તો શાસ્ત્રોમાં વર્ણન આપણને જોવા મળે છે કે આપણે જે ભૌતિક જગતમાં છીએ તો આ જે પોપ્યુલેશનની અનુસાર આ જે જગત છે ને આ તો આપણે કહેવાય ને કે 1/3 જે પ્લેસ છે અહીંયા છે અને 3/4 જે પ્લેસ છે એ તો ભગવાનના ધામમાં છે. એટલે ત્રિપાદ કહેવાય છે જે ભગવાનનું ધામ છે. ત્યાં વધારે પોપ્યુલેશન છે અહીંયા કરતા. અહીંયા એક ભાગ છે તો ત્યાં 3 ભાગ છે ભગવાનના ધામમાં. તો ભગવાનના ધામમાં કોઈ સેવકોની કમી છે, સેવકો ખૂટી પડ્યા છે, આ સફાઈ માટે કોઈ નથી, રસોઈ માટે કોઈ નથી ને એટલે ભગવાન આવું જ્ઞાન આપી રહ્યા છે. ભગવાન કેવા છે? તો હે કૃષ્ણ કરુણા સિંધુ. કરુણા સિંધુ છે, કૃપા નિધાન છે, દયા નિધાન છે. એટલા માટે કૃષ્ણ ઈચ્છે છે કે આપણે ઘરે પાછા જઈએ એટલા માટે આટલું જ્ઞાન આપે છે. તો સૌથી ગોપનીય જ્ઞાન છે જે ગુહ્યતમ જ્ઞાન, મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ આજના અધ્યાયમાં ભગવાન આપવા જઈ રહ્યા છે. આપણે વાત કરી હતી કે જે સ્તર છે, જે લેવલ છે એ જ્ઞાનનો અને અત્યારે જે ભક્તિ યોગોના ચેપ્ટર ચાલી રહ્યા છે તો એ થોડા હાયર ચાલતા જઈ રહ્યા છે. 7મા અધ્યાયમાં જયારે પોતાના શક્તિઓનું જયારે વર્ણન કર્યું ભગવાને તો હવે એની જ આગળ પોતાના વિશેની માહિતી આપી રહ્યા છે, ભક્તો વિશેની માહિતી આપી રહ્યા છે. 8મા અધ્યાયમાં આપણે જોયું કે થોડું ટર્ન થઈ ગયું હતું જે ટોપિક હતું, કારણ કે અર્જુનજીએ પ્રશ્નો એવા કર્યા હતા તો મૃત્યુ સમયનું થોડું ટોપિક ચેન્જ થઈ ગયું હતું એવું લાગે. પણ 9મા અધ્યાયથી ફરીથી હવે ભક્તિમાં આવી રહ્યા છે. તો શરૂઆત કરીએ આજના અધ્યાયની, જે 4 ભાગોમાં મુખ્યતઃ વિભાજિત કરવામાં આવેલું છે. તો શરૂઆત કરીએ અધ્યાય 9મો શ્લોક પહેલો. શ્રી ભગવાન વાચ ઇદં તુ તે ગુહ્યતમં પ્રવક્ષ્યામ અનસૂયવે જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ યજ્ઞાત્વા મોક્ષ્યતે શુભાત. હે પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી. અહીંયા કહી રહ્યા છે અનસૂયવે. અનસૂયવે કરીને બોલાવી રહ્યા છે ભગવાન અર્જુનજીને, જેનો અર્થ છે કે ક્યારે પણ ઈર્ષા કરતો નથી. ને આપણે અત્યારે વાત કરીને કે આપણે અહીંયા ભૌતિક જગતમાં આવ્યા છીએ, શું કામ આવ્યા છીએ? તો કારણ કે ભગવાનની ઈર્ષા આપણે ત્યાં કરી હતી. તો આપણે ત્યાં જોયું તો ભગવાનની બધી સેવાઓ કરી રહ્યા છે તો આપણા મનમાં ઈર્ષા થઈ કે ભગવાન તમારે જ બધું ભોગવવાનું, અમારે કઈ નહીં. તો આ ભોગવવાની જયારે ઈચ્છા થઈ તો ભગવાને અહીંયા એવી વ્યવસ્થા કરી આપી કે આપણે ભૌતિક જગતમાં અહીંયા આવીએ અને જે મુજબની ઈચ્છા લઈને આવ્યા છે એવું જીવન અહીંયા વ્યતીત કરવાની સ્વતંત્રતા ભગવાન આપે છે. જેમ બાળકો છે પોતાના માતા પિતા સાથે જયારે એમને ન ફાવે, એડજસ્ટ ન થાય તો એ એવી ઈચ્છા ધરાવતા હોય છે ને કે મને જુદું રહેવું છે. અને માતા પિતા પણ પોતાના બાળકોની પ્રસન્નતા માટે એવી વ્યવસ્થા કરી આપે છે. એ કહે છે કે તું ત્યાં જુદો રહીને અમારાથી ખુશ રહીશ નહીં, પરંતુ ઈચ્છા છે ને તારી તો ચાલ તને બધી જ વ્યવસ્થા હું કરી આપું છું. કરી આપે છે ને, ઘર ને બધું સેટલ કરીને આપે છે કે નહીં માતા પિતા. તેમ અહીંયા કૃષ્ણ પણ આપણે ઈચ્છા કરી આપણે ભૌતિક જગતમાં ભોગવવા માટે બધી વ્યવસ્થાઓ કરી આપી છે. આપણે પણ ભોગતા છીએ, પરંતુ કેવા છે? નાના એવા ભોગતા છે. અને કૃષ્ણ છે એ પરમ ભોગતા છે. તો અહીંયા આપણે સુખપૂર્વક તો રહી ન શકાય, કારણ કે આ ગઈકાલના અધ્યાયમાં ભગવાને એક ટાઇટલ આપ્યું છે આ જગતને. કયું ટાઇટલ આપ્યું હતું 8.15માં? શું કીધું હતું આ ભૌતિક જગત માટે? દુઃખાલયમ અશાશ્વતમ. દુઃખાલયમ અને અશાશ્વતમ. એવી જગ્યાએ સુખની શોધ કરવી જ એકચ્યુઅલી રોંગ કહેવાય આપણી જે પ્રવૃત્તિ છે. તો આપણે ભગવાનની ઈર્ષ્યા કરીએ એટલે અહીંયા છીએ. અને અર્જુનજીને ભગવાન જ્ઞાન એટલે આપી રહ્યા છે કારણ કે અર્જુનજી ભગવાનની ઈર્ષ્યા કરતા નથી. 4થા અધ્યાયમાં પણ ભગવાન છે અર્જુનજીને સર્ટિફિકેટ આપી રહ્યા હતા. કયું સર્ટિફિકેટ આપ્યું હતું 4.3માં? ભક્ત અને મિત્ર. ભક્તો અસીમે સખાચેતી. કીધું હતું ને કે તું મારો ભક્ત છે અને પ્રિય મિત્ર છે. તો એટલા માટે આ જ્ઞાન વારંવાર ભગવાન ભગવદ ગીતામાં અર્જુનજીને સર્ટિફિકેટ આપી રહ્યા છે. શું કામ? તો આપણને એવું ભૂલથી પણ ન લાગવું જોઈએ કે આ બધું જ્ઞાન તો અર્જુનજી માટે હતું, આપણા માટે થોડી ના છે. તો આ જ્ઞાન આપણા માટે છે. ઓલું સાસુ ને વહુનો ઉદાહરણ શીલા પ્રભુપાદજી આપણને ભગવદ ગીતાના ભાવાર્થોમાં આપે છે કે વહુને કઈ કેવું હોય, નવી નવી વહુ આવી છે ને કઈ કેવું હોય તો સાસુમાં શું કરતા હોય કે નણંદને કહે કે શાકમાં ને થોડુંક મરચી આજે વધારે થઈ ગઈ, તું આવતીકાલથી ધ્યાન રાખજે, મરચી ને મીઠું થોડુંક વ્યવસ્થિત નાખે તો બહુ મજા આવશે ખાવાની. એવું કહેતી હોય ને સાસુમાં. હવે ખબર છે
વહુને પણ ખબર છે કે રસોઈ તો વહુએ બનાવી હતી, નણંદે તો બનાવી નહોતી, પરંતુ એને ખોટું ન લાગે અને જે બોલવાનું છે એ પણ થઈ જાય. તો સેમ વે શિલા પ્રભુપાદજી કહે છે કે અહીંયા કૃષ્ણ આપણને અર્જુનજીના માધ્યમથી સમજાવી રહ્યા છે. તો તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ કે જે જાણી તું ભૌતિક અસ્તિત્વના સર્વ કલેશોમાંથી મુક્ત થઈ જઈશ. અહીંયા આપણે બધા જે કલેશોમાં ફસાયેલા છીએ એમાંથી બહાર કેવી રીતે આવવાનું એવું જ્ઞાન છે ભગવાન કહી રહ્યા છે કે હું આપવા જઈ રહ્યો છું. તો ભગવદ ગીતામાં 3 ગુપ્ત સત્યની વાત કરવામાં આવી છે. કયા કયા છે? ગુહ્ય, ગુહ્ય, ગુહ્યતર, ગુહ્યતર અને ગુહ્યતમ. ગુહ્યતમ. હરી બોલ. ગુહ્ય જ્ઞાન કયું છે ને કયા ચેપ્ટરમાં ભણ્યા હતા? બીજા ચેપ્ટરમાં. બીજા ચેપ્ટરમાં. હું કોણ છું? આપણે શરીર આત્મા નથી, આત્મા છું. આપણે શરીર નથી અને આત્મા છીએ. ગુહ્ય જ્ઞાન. પછી સ્તર જે વધે છે તો ગુહ્યતર જ્ઞાન. ગુહ્યતર જ્ઞાન કયું હતું? ક્યાં ભણ્યા છીએ? ભગવાન કોણ છે? કોણ છે? ભગવાન શ્રી સાતમા ચેપ્ટરમાં. 7મા અધ્યાયમાં આપણે ભણ્યા કે ભગવાને પોતાના વિશે ત્યાં આપણને માહિતી આપી છે કે બધી શક્તિઓ વિશે જણાવ્યું. પછી એ પણ જણાવ્યું કે મત્ત પરતરમ નાન્યત કિંચિદસ્તિ ધનંજય. તો બધી શક્તિઓનો સ્વામી હું જ છું અને મારાથી શ્રેષ્ઠ એવો કોઈ તત્વ નથી. તો ભગવાન કોણ છે ખબર પડી જાય. બીજા અધ્યાયમાં ખબર પડી કે આપણે કોણ છીએ? આપણે આત્મા છીએ. અને ભગવાને કીધું કે પરમાત્મા સ્વરૂપે હું જ વિરાજમાન છું. અહમ કીધું ને, પરમાત્મા અહમ. પરમાત્મા સ્વરૂપે હું જ તમારા બધાના હૃદયમાં વિરાજમાન છું. તો ખબર પડે છે કે આપણું કૃષ્ણ સાથે સંબંધ શું છે, ફરક શું છે આત્મા અને પરમાત્મામાં, અને આપણું કૃષ્ણ સાથે કયું સંબંધ છે? કયું સંબંધ છે બોલો? નિત્યદાસ. ચૈતન્ય મહાપ્રભુ આપણને સમજાવે છે ને, જીવેર સ્વરૂપ હે કૃષ્ણેર નિત્યદાસ. કૃષ્ણેર નિત્ય દાસ. હરી બોલ. તો જયારે ખબર પડી જાય છે તો આપણે પછી પોતે જીવાત્મા છે એ પ્રયત્ન કરે છે કે મારે કૃષ્ણ, આપણે શક્તિ છીએ. ભગવાને કીધું ને આપણે જીવાત્માઓ ભગવાનની શક્તિ છે. કઈ શક્તિ છે આપણે ભગવાનની? 7મા અધ્યાયમાં જે કીધું હતું, પરાશક્તિ. જીવોની બનેલી છે એ પરાશક્તિ. તો આપણે ભગવાનની શક્તિ છીએ. શક્તિનું કામ શું છે? શક્તિમાનની સેવા કરવી. આપણું કાર્ય છે કે આપણે કૃષ્ણના સેવક છીએ, દાસ છીએ, તો એમની સેવા કરવી. તો આ જયારે ખબર પડી ગઈ તો ગુહ્યતર જ્ઞાન છે. હજી સ્તર વધી રહ્યું છે. ગુહ્યતમ. ગુહ્યતમ જ્ઞાન કયું છે હવે? મારો ભગવાન સાથે સંબંધ શું છે? એ ખબર પડી ગઈ અને પછી શું કરવાનું છે ગુહ્યતમ જ્ઞાનમાં? ભગવત પ્રાપ્તિ. કરવાનું શું છે ખબર પડી જાય તો? નિત્યદાસ. ભગવાનની સેવામાં જયારે આપણે જોડાઈ સેવા જઈએ, કરવાની છે. ભક્તિ કરવી. કેવી ભક્તિ ની વાત છે હવે આ ચેપ્ટરમાં. ગઈકાલે પણ કીધું હતું, આ ચેપ્ટરમાં હજી વધારે એના વિશે જણાવવાના છે. કેવી ભક્તિ કરવી છે કૃષ્ણની? શરૂઆત પહેલા નિરંતર ધ્યાનમાં પરોવાયેલા અને અનન્ય મનથી ભજનમાં રત રહેવું. અનન્ય ભક્તિ કૃષ્ણની કરીએ તો એ થયું ગુહ્ય તમ જ્ઞાન, જે આજના ચેપ્ટરમાં ભગવાન એના વિશે વધારે જણાવવાના છે. તો આ ભગવદ ગીતાના 3 મુખ્ય ગુપ્ત સત્ય છે. ક્યારે સમજી શકાય? આપણે પોતાની મેળે વાંચીએ ને ભગવદ ગીતા તો આપણે આ બધી ચીજો જે છે, જે મેઇન પોઈન્ટ છે એ કેચ કરી શકાય એવું જરૂરી નથી. તો જયારે આપણે આવી રીતે પરંપરાથી જ્ઞાન લઈએ તો આ બધું આપણને ક્લિયર થતું જાય છે. તો હજી આગળ જણાવી રહ્યા છે ભગવાન કે રાજવિદ્યા રાજગુહ્યમ પવિત્રમ ઇદમ ઉત્તમમ પ્રત્યક્ષાવગમમ ધર્મ્યમ તુ સુખમ કર્તુમ અવ્યયમ. કે આ જ્ઞાન કેવું છે જે હવે આપવા જઈ રહ્યા છે? તો કહી રહ્યા છે કે સર્વ વિદ્યાઓનો રાજા, રાજવિદ્યા કહીને બોલાવી રહ્યા છે, જે સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે, મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ જે છે એ આપવા હવે કૃષ્ણ જઈ રહ્યા છે. અને વિશુદ્ધતમ જ્ઞાન છે અને સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. તેથી ધર્મની પૂર્ણતા છે તે અવિનાશી છે. અને આચરવામાં કેવું છે? આપણને લાગે કે આવું આટલું બધું આટલું ઇમ્પોર્ટન્સ છે આ જ્ઞાનનું જે હવે આપવા જઈ રહ્યા છે કૃષ્ણ, અઘરું હશે ને? તો કૃષ્ણ કહી રહ્યા છે કે સુખમ, આ આચરવામાં સુખદ છે. શું કામ રાજ વિદ્યા કહીને બોલાવી રહ્યા છે આ જ્ઞાનને? કારણ કે આ ભૌતિક જગતનું જ્ઞાન જો કેવું છે, આજે જે જ્ઞાન આપ્યું ને આપણને, આવતીકાલે પોતે જ કહે છે કે ના, હવે ન્યૂ અપડેટ સતત આવતા રહે છે.
તો કહે છે કે કાલે જે આપ્યું કાં તો અપૂર્ણ જ્ઞાન હતું, કાં તો કહે છે કે ના એમાં કઈક ખામી હતી, હવે એ અમે એને રિવાઇઝ કર્યું છે, એને અપડેટ કર્યું છે, તો આ આજનું જે જ્ઞાન આપી રહ્યા છે એ સાચું છે, ગઈકાલનો તો કહે છે કે ખોટું. એવું ભૌતિક જગતમાં આપણને જોવા મળે છે. મેડિસિનમાં તો મોસ્ટલી જોવા મળે છે કે નહીં? કોરોના કાળમાં જ આપણે જોઈ ગયા હતા, રેમડેસિવિરના જે ઇન્જેક્શન હતા એના માટે કેટલી દોડાદોડ બધાએ કરી મૂકી, કેટલા ચાર્जेस, હાઈ ચાર્जेस પણ એને આપવા તૈયાર થઈ ગયા, પરંતુ થોડા કાલ પાછળ શું કહે છે કે ના ના આ તો ઇન્જેક્શન બરોબર નહોતો, આ તો ખૂબ સાઈડ ઇફેક્ટ લઈ આવે છે, આ ટ્રીટમેન્ટ માટે યોગ્ય નથી. સતત આપણે જોવા મળે છે મેડિકલ ફિલ્ડમાં તો કે સતત જે મેડિસિન છે ચેન્જ થતી જાય છે. ગઈકાલનો તો કહે છે કે ના એ અપૂર્ણ છે અથવા તો કઈ કમી છે એમાં, હવે ન્યૂ વર્ઝન. ફોનમાં લઈ લો, ટેકનોલોજીમાં પણ લઈ લો, ટેકનોલોજીમાં પણ સેમ. અત્યારે તમે કોઈ ફોન લઈ લો અને 2-3 મહિના પાછળ જ કોઈ ન્યૂ એનું જે મોડલ છે એ આવી જાય છે. તો ત્યારે 3 મહિના પહેલા લીધો તો કહે છે કે ઓલ્ડ થઈ ગઈ એ ટેકનોલોજી, હવે આ ન્યૂ અને અપડેટેડ છે જે વર્ઝન આવી છે એ. તો એવું સતત થયા જ કરે છે ભૌતિક નોલેજમાં. જે આપણે આજે શીખી રહ્યા છીએ તો આવતીકાલે કહે છે કે ના એનું તો કઈ યુઝ રહ્યું નથી. જે આપણે સર્જરીની પણ વાત કરીએ તો જે મુજબની સર્જરી ચાલે છે હવે તો કેટલા ફાસ્ટ બધું એઆઈ ઉપર શિફ્ટ થઈ રહ્યું છે. તમને બધાને મારા કરતા વધારે ખ્યાલ હશે, ટેકનોલોજીમાં વધારે મને ખબર પડતી નથી. એઆઈ માં જઈ રહ્યું છે, ચેટ જીપીટી એઆઈ આવી ગયું છે. તો વિધિન સેકન્ડ બધું જ આપણે ગૂગલ ઉપર જઈને કંઈક સર્ચ કરીએ તે એના કરતા તો હવે ચેટ જીપીટીમાં તમે જોતા હો છો કે જસ્ટ ટાઈપ કર્યું ને ફટાફટ નીચે આપણને બધું જ છે એની માહિતી મળતી જાય છે. સેમ વે એઆઈ માં બધું શિફ્ટ થશે તો હજી પણ ફાસ્ટ છે એ થઈ જશે. પરંતુ આ જ્ઞાન કેવું છે જે ભગવાન આપવા જઈ રહ્યા છે, આ ભગવદ્ ગીતાનું શાસ્ત્રોનું જ્ઞાન કેવું છે? તો કૃષ્ણ કહે છે કે ગઈકાલે જે યુઝફુલ હતું આજના ડેટમાં આપણે લાગે કે ના યુગ તો પરિવર્તન થઈ ગયું, પરંતુ સેમ એટલું જ મહત્વ છે ને આવતીકાલે પણ એટલું જ મહત્વ રહેવાનું છે. ભગવદ્ ગીતાના ગઈકાલે 700 શ્લોક હતા, આજે પણ છે ને આવતીકાલે પણ રહેશે. એવું નહીં કે ગઈકાલે તો હતા 700, હવે અત્યારે કલિયુગમાં છીએ આ 2-3 શ્લોકો તો કઈ ફિટ બેસતા નથી, ચલો રિમૂવ કરી નાખી. આપણે જોતા હોય છે ને આપણે સિલેબસમાંથી, આપણા બાળકોના સિલેબસમાંથી ચેપ્ટર છે એ રિમૂવ કરી દેવામાં આવે, નવું કંઈક એડ કરવામાં આવે, પરંતુ ભગવદ્ ગીતામાં અથવા શાસ્ત્રોમાં એવું ક્યારે પણ થતું નથી. કારણ કે આ જ્ઞાન પૂર્ણ છે અને આધ્યાત્મિક જ્ઞાન છે, દિવ્ય જ્ઞાન છે જે કૃષ્ણ દ્વારા આપવામાં આવેલું છે. અને અથવા તો એવું નથી થતું કે ચલો યુગ પરિવર્તન થયું છે આ 2-3 શ્લોક અહીંયા એડ કરવા જોઈએ યુગ પ્રમાણે, એવું થાય છે નહીં. એટલા માટે કૃષ્ણ અહીંયા કહી રહ્યા છે કે રાજ વિદ્યા આ જ્ઞાન છે. તો ભૌતિક જગતમાં ઘણા બધા અલગ અલગ ફિલ્ડના નોલેજ લઈ લો, સોશિયલ નોલેજ લઈ લો, આયુર્વેદનું નોલેજ લઈ લો, એસ્ટ્રોલોજીકલ છે, એટલા બધા નોલેજ છે, પરંતુ બધામાં કહે છે કે ના કઈ ને કઈ અપડેટની સતત જરૂરત રહે છે. પરંતુ ભગવદ્ ગીતામાં, શાસ્ત્રોમાં કોઈ અપડેટની જરૂરત રહેતી નથી. તો આગળ કહી રહ્યા છે કે હે શત્રુ વિજેતા, જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. આપણે લાગે કે ભક્તિ ઘણા બધા યોગ કૃષ્ણએ આપ્યા છે, ભગવદ્ ગીતામાં પોતે જ આપેલા છે. આપણે લાગે કે ના અમે બીજો યોગ કરી લઈએ અથવા તો આ કરી લઈએ, તો કૃષ્ણ કહે છે કે ભક્તિમાં જો તમને શ્રદ્ધા નથી ને તો ક્યારે કૃષ્ણની પ્રાપ્તિ તમને થવાની નથી. આ મોક્ષ સુધી તમે પહોંચી ગયા એક લેવલ સુધી એ ઠીક છે, પરંતુ કૃષ્ણની પ્રાપ્તિ ક્યારે પણ થશે નહીં, કૃષ્ણના ધામની પ્રાપ્તિ થશે નહીં. તેથી તેઓ આ ભૌતિક જગતમાં આપણને લાગે કે ન થઈ કૃષ્ણની પ્રાપ્તિ તો શું થયું? તો કૃષ્ણ કહે છે કે તો આ ભૌતિક જગતમાં જન્મ અપ્રાપ્ય મામ નિવર્તન્તે મૃત્યુ સંસાર વર્તમાન, કે વારંવાર આ ભૌતિક સંસારમાં જન્મ મૃત્યુમાં ફસાવા રહેવું પડશે. તો આ સમગ્ર જગત મારા વડે, મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે, સર્વ જીવો મારામાં છે પરંતુ હું તેમનામાં નથી. તો ગઈકાલે આપણે ભણ્યા એમાં તો કહી રહ્યા હતા કે હું બધા જીવોમાં છું. કયા રૂપમાં છે બધાના હૃદયમાં કૃષ્ણ છે? ગઈકાલે જે કીધું હતું ક્ષીરોદક્ષાય વિષ્ણુ, ચિરોદક્ષાય વિષ્ણુ પરમાત્મા સ્વરૂપમાં બધાના હૃદયમાં છે. આજે કહી રહ્યા છે કે હું તો નથી બધામાં, બધા મારામાં છે પણ હું તેમનામાં નથી. કેવી રીતે આને સમજી શકાય? આપણને લાગે કે ના તો એકદમ વિરુદ્ધ વાતો કહી રહ્યા છે કૃષ્ણ છે, એ તો કેવી રીતે સમજી અચિંત્ય શકાય? ભેદાભેદ, જી અચિંત્ય ભેદાભેદ ને અચિંત્ય ભેદાભેદ. બીજો સરળ ભાષામાં આપણે અહીંયા સમજવા જઈએ તો મૂળ રૂપે નથી, એ હરી ગોલોક વૃંદાવન ધામમાં છે. મૂળ રૂપમાં ક્યાં છે? પોતાના ગોલોક ઘરમાં, વૃંદાવન ધામમાં છે. ગોલોક વૃંદાવન ધામમાં, અને પરમાત્મા સ્વરૂપે હૃદયમાં છે. એટલે કૃષ્ણ કહે છે કે હું તેમનામાં નથી. તો કઈ ઘટના છે આ બોલો?
મોઢામાં બ્રહ્મ યશોદા ધ્યાન માતાને આખું બ્રહ્માંડ બ્રહ્મ દેખાડ્યું. બતાવે છે, બ્રહ્માંડ બતાવે છે મોઢામાં હા દામોદર યશોદા માટે માને. નાનક માટે એવા નાનકડા એવા લાલા છે અને જઈને બધા કમ્પ્લેન કરી આવે છે યશોદા મૈયા ને બલરામજી ને બધા કે જો મૈયા લાલાએ તો માટી ખાધી છે. માતા તરત જ યશોદા મૈયા તરત જ દોડ મૂકીને આવે અને લાલાને કે છે માટી ખાધી. હવે લાલાના મુખમાં છે તો માટી, પરંતુ બોલવા જાય તો દેખાઈ જાય, એટલા માટે આમ કરે છે કે પછી કે છે કે ના તું મોઢું ખોલ. તો કૃષ્ણ પોતે જ કે છે કે ના તને વિશ્વાસ નથી ને, એક કામ કર ફટાફટ પહેલો તો તને મોઢું ખોલીને જોઈ લે. તો આટલા કોન્ફિડન્સ થી કહે છે તો કૃષ્ણને લાગ્યું કે હવે માતા કહે છે કે ના મને તારા ઉપર તો વિશ્વાસ છે. થાય છે ને આવું આપણા ઘરમાં પણ બાળકો છે, આપણે કઈ વસ્તુ લઈ આવ્યા અને બાળકોને કીધું કે ચલો આ દૂધ છે ફ્રીજમાં મૂકી દો, તો બાળકો મૂકી આવે ફટાફટ, પણ આપણે કન્ફર્મ કરતા હોઈએ વારંવાર દૂધ મૂક્યું ફ્રીજમાં, એ કહે છે કે હા. ફરીથી પછી મૂક્યું કે નહીં તો ખરાબ થઈ જશે, તો કે છે તને વિશ્વાસ નથી મમ્મી મારા ઉપર, એક કામ કર તું જા અને ફ્રીજ ખોલીને ચેક કરી લે. તો પછી આપણે શું કહીએ, ના આટલું કહે છે એટલે સાચું છે, મૂક્યો છે ફ્રીજમાં. સેમ વે અહીંયા કૃષ્ણને કહી રહ્યા છે, કૃષ્ણ કહે છે કે મોઢું ખોલીને જોઈ લો. તો કૃષ્ણને લાગ્યું આટલા કોન્ફિડન્સ થી કહું છું તો અહીંયા કહે છે કે ના લાલા રહેવા દે, મને તો ભરોસો છે તારા ઉપર, પરંતુ થાય છે તો અહીંયા ઊંધું. આ પણ માતા છે ને, ભગવાન કેટલા પણ શરારતી હોય પણ એ તો એમના માતા છે. એ કહે છે કે ના મોઢું ખોલીને બતાવ તો પછી મને. હવે તો ફસાઈ ગયા. હવે થોડી ઘણી દાંતમાં લાગેલી માટી હતી તો એ કેવી રીતે હું ફટાફટ ખાઈ લઉં એનો પ્રયત્ન કરી રહ્યા છે અહીંયા. અને પછી જયારે મોઢું ખોલે છે તો મોઢામાં આખા બ્રહ્માંડનું દર્શન અહીંયા યશોદા મૈયાને કરી રહ્યા છે. આખા અસંખ્ય, આપણે જોઈ ગયા ને ગોલોકચાર્ટમાં, એક બ્રહ્માંડ નથી, અસંખ્ય બ્રહ્માંડ. એની અંદરથી એક બ્રહ્માંડ, એની અંદર પણ એક જે મૃત્યુલોક છે એ મૃત્યુલોકની અંદર ભારત દેશની અંદર પણ એક ગોકુલ નગરી છે, અને ગોકુલ નગરીની અંદર યમુના નદીના તીર ઉપર લાલો બેઠો છે અને માતા યશોદા ત્યાં એનું મોઢું ખોલી રહ્યા છે. આ બધું જ દર્શન લાલાના મોઢામાં જયારે યશોદા મૈયાને થાય છે ત્યારે એ અચેત જેવી અવસ્થામાં પહોંચી જાય છે. પછી લાલાને થાય કે ના હવે માતાને ખબર પડી ગઈ હશે કે ભગવત તત્વનું પ્રદર્શન કર્યું તો ફરીથી એમને જે ભૂલાવી દે છે જે ઘટના હતી એ. શું કામ? કારણ કે ભગવાન પોતાના ભક્તોને યોગમાં એમાં મૂકી દે છે. જો ખબર પડી જાય, હવે આટલું બધું દૃશ્ય જો યાદ રહી જાય માતાને, તો એવું થશે ને કે ના આ જ પોતે બ્રહ્માંડનો સ્વામી છે જે મારું બાળક બનીને આવે છે, તો પછી લીલાઓ કેવી રીતે કરશે કૃષ્ણ પોતે? તો એટલા માટે ભક્તોને ભૂલાવી દે છે. તો વારંવાર આપણે ચર્ચા કરી હતી કે ભગવાન ભગવત તત્વ છે એ પ્રદર્શિત કરે છે, બ્રહ્માંડનું દર્શન કરાવે છે જયારે કૃષ્ણ અવતારમાં આવ્યા છે ત્યારે. કે આપણે બધા સમજીએ કે કૃષ્ણ છે એ જ ભગવાન છે. આપણે વાત કરીને 7મા અધ્યાયમાં, ઇન્દ્રને કોઈ શંકા નથી, બ્રહ્માજીને કોઈ શંકા નથી, શિવજીને કોઈ શંકા નથી, પરંતુ આપણે માનવા તૈયાર નથી. સુખદેવજી બોલી રહ્યા છે, વ્યાસદેવજી પોતે લખી રહ્યા છે શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 3 અને શ્લોક નંબર 28. કોને યાદ છે બોલો? સુખદેવજી કહી રહ્યા છે, અડધો યાદ છે માતાજી. હા એતે જી, ચાંદ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. યસ, ખૂબ સરસ. એતે ચાંશ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં ઇન્દ્રારી વ્યાકુલમ લોકમ મૃડયંતી યુગે યુગે. ત્યાં સુખદેવજી કહી રહ્યા છે કે પરીક્ષિત મહારાજને કે બાકી બધા અવતારોની ચર્ચા છે. આજે 3જો અધ્યાય છે ને પ્રથમ સ્કંદનો, એમાં ભગવાનના અલગ અલગ અવતારોની ચર્ચા છે. ત્યાં કહી રહ્યા છે કે બીજા બધા તો અંશ અને કલા અવતાર છે ભગવાનના, પરંતુ કૃષ્ણ પોતે અવતાર પણ છે અને અવતારી પણ છે. તો બધા ખૂબ ક્લિયરલી કહી રહ્યા છે, શાસ્ત્રો ખૂબ ક્લિયરલી કહી રહ્યા છે, પરંતુ આપણે માનવા તૈયાર નથી. તેમ છતાં મારા વડે ઉત્પન્ન બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. આ જે અહીંયા આ શ્લોકમાં જે ભગવાને કીધું ને કે બધા મારામાં છે, એ સમજવા માટે અહીંયા આ ઉદાહરણ આપેલું છે યશોદા માતાને જે બ્રહ્માંડ દર્શન કરાવ્યા, કેવી રીતે બધું એમનાથી જ પ્રકટ થાય છે. તો અહીંયા કૃષ્ણ કહી રહ્યા છે કે મારા યોગ ઐશ્વર્યને તો જો કે હું સર્વ જીવોનું પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપ્ત છું, છતાં
હું આ જગતનો અંશ નથી, કારણ કે હું જ તો સર્જનનો મૂળ સ્ત્રોત છું. જે કંઈ છે અસ્તિત્વમાં એ બધું કૃષ્ણથી જ ઉદ્ભવે છે. એટલે કૃષ્ણ કહે છે કે હું એ વસ્તુનો અંશ નથી, હું એનો પાર્ટ નથી. જેવી રીતે સર્વત્ર વહેનારો પ્રબળ વાયુ હંમેશા આકાશમાં સ્થિત રહે છે, તેવી રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓને મારામાં રહેલા ચાર. હવે આપણે બીજા અધ્યાયમાં ચર્ચા કરી હતી કે કૃષ્ણ છે એ શ્રેષ્ઠ શિક્ષક છે. તો કેવી રીતે? આપણે જોઈએ તો ઠપકો નથી આપતા, સ્મિત કરીને બધા ઉત્તરો આપી રહ્યા છે અર્જુનજીને. અને ઉદાહરણો જ્યાં જ્યાં આવશ્યકતા, જ્યાં લાગે ને કે ટોપિક થોડું અઘરું છે, તો કોઈ કુશળ ટીચર છે એ શું કરે છે? સમજાવવા માટે ઉદાહરણો આપે છે. તો અહીંયા કૃષ્ણ પણ શું કરે છે કે લાગે કે થોડુંક હવે માથાનો, તો એટલા માટે કૃષ્ણ એને ઉદાહરણો સાથે સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અહીંયા. તો વાયુ સાથે સરખાવી રહ્યા છે કે વાયુ હંમેશા છે આકાશમાં, પરંતુ તેવી રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓને મારામાં રહેલા જળ. કે વાયુને આપણે જોઈ શકતા નથી, પરંતુ સર્વત્ર છે, અનુભૂતિ એની થાય છે. તો એવી જ રીતે ભગવાન કહે છે કે બધા પ્રાણીઓ છે એ મારાથી જ ઉત્પન્ન થાય છે. હે કુંતી પુત્ર, કલ્પ ના અંતે, હવે કલ્પ એટલે શું એ જણાવો. ગઈકાલે આપણે ચર્ચા કરી ગયા હતા. એક કલ્પ એટલે શું? હરે કૃષ્ણ. 14 યુગ માતાજી, જી 14 યુગ. કલ્પ એટલે કોનો દિવસ છે? બ્રહ્માજીનો એક દિવસ કલ્પ એક એટલે દિવસ. બ્રહ્માજીનો એક દિવસ એટલે આપણે આપણા 24 hours માંથી 12 hours એટલે આપણે કહીએ ને કે એક દિવસ આપણું થયું, એવું બ્રહ્માજીનો એક દિવસ એટલે કલ્પ છે. હવે કલ્પમાં આપણે કેટલા વર્ષ થાય છે એ પણ ગઈકાલે ચર્ચા કરી રહ્યા છે. કેટલા વર્ષ છે એક કલ્પમાં? 432 કરોડ દિવસ ને 432 કરોડ વર્ષ છે ને એ રાત્રિ, ટોટલ થાય 864 કરોડ માતાજી. હા, યસ. ટોટલ 864 કરોડ વર્ષ એ બ્રહ્માજીનો 24 કલાક, આપણા જેમ 24 કલાક છે. પરંતુ અહીંયા કલ્પ એટલે માત્ર દિવસ તો 432 કરોડ વર્ષ, એટલું તો માતાજી પણ બ્રહ્માજીનો. અહીંયા છે ને, હરે કૃષ્ણ માતાજી, હરે કૃષ્ણ. જી. અહીંયા કલ્પક્ષય એટલે બ્રહ્માજીનું મૃત્યુ થયેલ છે આ શ્લોક પૂરતું. ઓકે, કલ્પના અંતે સમગ્ર ભૌતિક સર્જન મારી અંદર પ્રવેશે છે. હા, એટલે કલ્પ એટલે બ્રહ્માજીનો દિવસ કે રાત્રિ નહીં, આ અહીંયા આ શ્લોક પૂરતું. કલ્પના ક્ષય એટલે બ્રહ્માજીના મૃત્યુ ભાવાત્મા છે એ. અચ્છા, એકવાર હું પણ ચેક કરી લઈશ. Yes, ધન્યવાદ. હા, માતાજી. તો બધું અંતે સમગ્ર ભૌતિક સર્જન મારી અંદર પ્રવેશે છે. તો આપણે વાત કરી હતી મિની પ્રલય અને મહાપ્રલયની. તો મિની પ્રલય જ્યારે થાય એટલે દિવસ પૂર્ણ થાય, તો બધા જ બ્રહ્માજી પોતે જ હવે નથી, વિશ્રામ કરી રહ્યા છે. તો આપણે વાત કરી હતી કે બધા જ જીવાત્મા ક્યાં જાય છે? ગર્ભોદક્ષય વિષ્ણુ આશ્રય આપે છે. અને અન્ય કલ્પના આરંભમાં ફરીથી દિવસ થયું તો હું તેમને મારી શક્તિથી પુનઃ ઉત્પન્ન કરું છું. ફરીથી દિવસ થયું તો આપણે જોયું તો અસહાય અવસ્થામાં બધા જ જીવાત્માઓ કરોડો કરોડો વર્ષ સુધી ગર્ભોદક્ષય વિષ્ણુમાં આશ્રય પામે છે. પછી મહાપ્રલય જ્યારે થાય તો જે મહાવિષ્ણુ છે, હવે આખો બ્રહ્માંડ ગર્ભોદક્ષય વિષ્ણુ સહિત મહાવિષ્ણુમાં સમાવિષ્ટ થઈ જાય છે. હવે અહીંયા જે લલિત કુમાર પ્રભુજી કીધું એકવાર ચેક કરી નહીં ગઈ, આવતીકાલે એની ચર્ચા આપણે ફરીથી કરીએ. સંપૂર્ણ દૃશ્ય જગત મારે આધીન છે. જે કંઈ આપણને દેખાઈ રહ્યું છે એ બધું જ કૃષ્ણ કહી રહ્યા છે કે મારે આધીન છે. તે મારી ઈચ્છાથી વારંવાર આપમેળે જ પ્રકટ થયા કરે છે અને મારી જ ઈચ્છાથી અંતે વિનષ્ટ થઈ જાય છે. કૃષ્ણની જ ઈચ્છાથી બધું થાય છે. આપણે કહીએ ને કે ભગવાનની ઈચ્છા વગર તો પાંદડું પણ હાલતું નથી, પરંતુ એના માટે કૃષ્ણને પોતે આવવું પડે નહીં. એક વિચાર કરો તમે કે પ્રધાનમંત્રી છે કોઈ દેશના, તો એ શું કરતા હોય છે? બધું મેનેજમેન્ટ બધાને સોંપી દે છે કે નહીં? અલગ અલગ મંત્રીઓ છે, અલગ અલગ ડિપાર્ટમેન્ટના. સેમ વે અહીંયા કૃષ્ણ તો અસંખ્ય બ્રહ્માંડોના ત્રિલોકના અધિપતિ છે. એમનું મેનેજમેન્ટ તો કેવું હોય? તો એમને ડિપાર્ટમેન્ટ આપી દીધા છે. દેવતાઓ છે, એમના અધિકારી છે, તો બધાને એક એક ડિપાર્ટમેન્ટ આપી દીધું છે. જેમ માતા સરસ્વતી છે તો વિદ્યાનું કલાનું એમને સોંપી દીધું છે. માતા લક્ષ્મી છે તો ધનનું એમને, એવી રીતે અલગ અલગ દેવી દેવતાઓને અલગ અલગ ડિપાર્ટમેન્ટ સોંપી દીધા છે. તો કૃષ્ણને પોતે જઈને કઈ કરવું પડે નહીં, પ્રધાનમંત્રીને પોતે આવવું પડે નહીં કોઈ પ્રત્યેક ગામમાં જોવા માટે કે શું ચાલી રહ્યું છે. જે તે નિયુક્ત કરેલા અધિકારીઓ છે એ જોતા હોય છે. સેમ વે અહીંયા કૃષ્ણે સોંપી દીધું છે. બધા પોતપોતાનું કાર્ય કરતા હોય છે, બધા ભગવાનના ભક્તો છે અને સેવા આપતા હોય છે. અને કૃષ્ણ તો પોતાના ધામમાં હોય છે અને પોતાના ભક્તો સાથે લીલાઓ કરે છે. હે ધનંજય,
જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ. હે ધનંજય, હરે આ સર્વ કૃષ્ણ કર્મો માતાજી. મને બાંધી શકતા નથી. હરે કૃષ્ણ. હું જાણે કે હરે ઉદાસીન કૃષ્ણ રહેલો માતાજી. છું. હરે કૃષ્ણ. અવાજ આવે છે? હરે કૃષ્ણ માતાજી, પરેશ હરે પ્રભુજી કઈક કહે છે. અવાજ આવે છે મારો? બોલો. હા માતાજી, હરે કૃષ્ણ માતાજી. હા, હરે કૃષ્ણ. કલ્પક્ષય છે ને માતાજી, ભાગવતમાં પણ હા. આપી દીધેલું છે કે આ ભૌતિક દ્રશ્ય જગતનું સર્જન, પાલક તથા સંહાર સંપૂર્ણ રીતે પરમેશ્વરની સર્વોપરી ઈચ્છા પર આધારિત હોય છે. કલ્પક્ષયનો અર્થ છે બ્રહ્માજીનું મૃત્યુ થઈ. એટલે કલ્પક્ષય આમાં ભાગવતમાં પણ એમનું મૃત્યુ કલ્પક્ષયનો અર્થ આપી દીધો. ઓકે. હા, તો લલિત કુમાર આ પ્રભુજી શ્લોકમાં જ કીધું આપણે. જ ખાલી, બાકી તો આ શ્લોક પૂરતું જ છે. હમ હા, બ્રહ્માજીનું મૃત્યુ થાય તો બ્રહ્માજી પોતે જે સૃષ્ટિનું સર્જન કરનાર નથી, પ્રથમ જીવાત્મા છે આ બ્રહ્માંડના, એ પોતે જ નથી, તો પછી બધા જીવાત્માઓને કોણ જોશે? એટલા માટે પછી બધાને મહાવિષ્ણુ છે એ આશ્રય. ધન્યવાદ બંને પ્રભુજી. હે ધનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. હું જાણે કે ઉદાસીન રહેલો હું, તેમ આ સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. કૃષ્ણ કહે છે કે ના, બધું એમના દ્વારા થઈ રહ્યું છે, પણ એમને પોતાને ત્યાં એંગેજ થવું પડતું નથી. હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંથી એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે. મૈયા અધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચરમ. આ ભૌતિક પ્રકૃતિ છે એ કૃષ્ણ કહે છે કે તો મારી અધ્યક્ષતામાં કામ કરે છે, મારા અંડર કામ કરે છે. અને ચર અને અચર, ચર એટલે કે જે ચાલતા હોય, ઇન શોર્ટ કહીએ તો, અને જે મૂવ કરી શકે છે, અને અચર એટલે જે મૂવ કરી શકતા નથી, જે કઈ પણ અસ્તિત્વમાં છે. કૃષ્ણ કહે છે કે આ બધી જ ભૌતિક પ્રકૃતિ છે મારા અંડર કામ કરે છે. તેના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનષ્ટ થાય છે, ભૌતિક પ્રકૃતિના દ્વારા. તો તમારા માટે પ્રશ્ન છે કે કૃષ્ણ જયારે માનવ સ્વરૂપમાં આવે છે તો માયાના પ્રભાવ હેઠળ આવે છે કે નહીં? બોલો. ના માતાજી. આવે છે? નથી આવતા? ઓકે, ના પ્રભુજી ના માતાજી, પડે છે. નહીં આવે. બીજા બધાને શું લાગે છે, આવે છે માયાના પ્રભાવમાં? નહીં, નથી આવતા. જયદીપજી લખે છે કે આવે છે. ઓકે, ના, ના આવે. નથી આવતા. નથી આવતા. કેવી રીતે એ તો નથી આવતા? માયાથી એ પર તમે છે, જોવું. એ તો માયાથી તેમને પર છે, માયા સ્પર્શ શક્તિ નથી. માયાથી પર પ્રકૃતિના છે. અધ્યક્ષ છે એ પોતે. અપરા શક્તિ છે, અપરા. જસ્ટ શ્લોકમાં આપણે ભણ્યા ને. માયાનો સ્વામી પોતે જ છે, એને માયા એને અડી જ અધ્યક્ષ નથી છે શકતી. પોતે. હા, તો કૃષ્ણે જસ્ટ કીધું ને અહીંયા, મૈયા અધ્યક્ષેણ પ્રકૃતિ તુયતે સચરાચરમ. મારી અધ્યક્ષતા હેઠળ તો કામ કરે છે આજે ભૌતિક પ્રકૃતિ છે, તો મને એ સ્પર્શી શકતી નથી. કૃષ્ણ એના માયાના સ્વામી છે અને આપણે માયાને અધીન છે. આ ફરક છે આપણી અંદર અને કૃષ્ણની અંદર. તો ઘણા લોકોને થાય કૃષ્ણ અહીંયા આવે તો કૃષ્ણ પણ માયાના પ્રભાવમાં આવી જાય છે. ઘણા લોકોને થાય કે કૃષ્ણની પૂજા કરો છો તમે, ખૂબ સરસ કહેવાય. તો આપણે પૂછીએ કે, તો કહે છે કે કેટલું દુઃખ ભોગવવું પડ્યું કૃષ્ણને, જુઓ તો ખરા. જન્મ થયો જેલમાં, પછી જે માતાએ જન્મ આપ્યો એની સાથે તો રહી ન શક્યા, તરત જ જવું પડ્યું, બીજે ગામે જવું પડ્યું. પછી ત્યાં મામા મળ્યા તો કંસ જેવા, કેટલા બધા અસુરોને મોકલ્યા કરે. પૂતનાને મોકલી, અઘાસુર, બકાસુર, ધેનુકાસુર, આ બધા અસુરોને મોકલ્યા કરે અને મારવાનો પ્રયત્ન કરે. નાનકડા હતા ત્યારથી જ એમનું જીવન કેટલું દુઃખ ભર્યું. પછી તો કહે છે કે મોટા થયા તો જેની સાથે પ્રેમ હતો એની સાથે લગ્ન ન થયા, પછી એમને તો એ સ્થાન પર છોડીને જવું પડ્યું, લગ્ન બીજા કોઈની સાથે થયા. આવું બધું કહેતા હોય છે. પછી કહે છે તો ગાંધારીજીનું શ્રાપે લાગી ગયું અંતમાં, અને આખું કુળ વિનાશ થયું. ઓહો હો, કેટલા દુઃખો ભોગવ્યા છે કૃષ્ણે. કેટલું સારું કે તમે કૃષ્ણની પૂજા કરી રહ્યા છો એવું માનતા હોય છે. પરંતુ ચોથા અધ્યાયમાં ભણી ગયા છીએ ને આપણે, કૃષ્ણનો આપણા જેવું નથી. આપણે આ માયાદેવી ફોર્સફુલી આપણને મોકલે, આપણે સિલેક્ટ કરી શકતા નથી કે કોણ આપણા માતા પિતા હશે, કઈ યોની આપણે પ્રાપ્ત થશે. પરંતુ કૃષ્ણે કીધું ને, સંભવામી આત્મા માયા,
કે હું તો મારી માયા વડે પોતે પ્રકટ કરું છું અને આવે છે શું કામ, એ પણ આપણે ચોથા અધ્યાયમાં ભણી ગયા હતા. એ વાસ્તવમાં આવે છે પોતાના ભક્તોને પ્રસન્ન કરવા માટે. કૃષ્ણને કોઈ જરૂર નથી અહીંયા આવીને કંસે મોકલેલા કોઈ અસુરોને મારવા માટે કૃષ્ણને પોતે અહીંયા આવવું પડે એવી કોઈ જરૂર કૃષ્ણને નથી. કૃષ્ણ તો સ્વામી છે. આપણે જોયું કે બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે છે. તો એ જો ધારે તો તરત જ એને હાર્ટ એટેક અપાવી દે કંસને, તરત જ એ મરી જાય. પરંતુ કૃષ્ણ આવે છે શું કામ? દેવકીજીને પ્રસન્ન કરવા માટે. નરસિંહ અવતાર લઈને આવે છે કૃષ્ણ, જે બ્રહ્માજીની 84 લાખ યોનિઓમાં પણ નથી. આવું ભયંકર વિશાળ રૌદ્ર રૂપ લઈને પણ કૃષ્ણ પ્રકટ થાય છે શું કામ? વિચાર તો કરો. જયારે નરસિંહ અવતારમાં આવે તો એમનું ક્રોધ પણ શાંત થતું નથી. કારણ કે પ્રહલાદ મહારાજને પ્રસન્ન કરવા માટે, કે કૃષ્ણને એકવાર અપરાધ કરેલો હોય તો કૃષ્ણ જવા દે, પરંતુ ભક્તનો અપરાધ કરેલો હોય તો પછી કૃષ્ણ ગુસ્સે થઈ જાય છે, જવા દેતા નથી. તો કૃષ્ણ માયાના સ્વામી છે. કહી રહ્યા છે કે અવજાનંતી મામ મૂઢા માનુષીમ તનુમાશ્રિતમ પરમ ભાવ અજાનંતો મમ ભૂતો મહેશ્વરમ, કે હું જયારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે. શું માને છે? કે તેઓ સચરાચરના સર્વોપરી સ્વામી તરીકે મારી દિવ્ય પ્રકૃતિને જાણતા નથી. કૃષ્ણ રૂપમાં જયારે આપણને અત્યારે તો જો આપણે વાત કરીને કે ઘણા લોકો આટલું બધું જ્ઞાન છે તો પણ કૃષ્ણને ભગવાન માની શકતા નથી. તો કારણ 7મા અધ્યાયમાં ભણી ગયા હતા કે માયાનું જે આવરણ છે એની કારણે જાણી શકતા નથી કે કૃષ્ણ છે એ જ સ્વામી છે. તો આપણને લાગે કે એ તો અત્યારની વાત થઈ ગઈ, કલિયુગની. જે સમય કૃષ્ણ પોતે આવ્યા હતા ત્યારે તમે જ વિચાર કરો કે પાંડવોની સમક્ષ એ જ કૃષ્ણ છે અને કૌરવોની સમક્ષ પણ ઉપસ્થિત છે. ભીષ્મ પિતામહ સમક્ષ જયારે ઉપસ્થિત છે, દ્રોણાચાર્યજી સમક્ષ ઉપસ્થિત છે અને એ જ સમય ધૃતરાષ્ટ્રની સમક્ષ પણ ઉપસ્થિત છે. પરંતુ ધૃતરાષ્ટ્ર ક્યારે એમને ભગવાન તરીકે જાણી શક્યો? નથી જાણી શક્યો. જે કૌરવો હતા એ જાણી શક્યા? નથી જાણી શક્યા. કારણ કે ભગવાને કીધું ને, ઈર્ષા કરીએ ભગવાનની. શું કામ? અનસૂયવે ને આવા શબ્દો સાથે અર્જુનજીને અનઘ કરીને બોલાવી રહ્યા છે. તો કારણ કે જો ઈર્ષા કરેલી હોય તો આપણે કૃષ્ણને ક્યારે પણ એમના મૂળ રૂપમાં જાણી શકાય નહીં. એમની સમક્ષ એ ઈર્ષા કરતા હતા, શિશુપાલ છે, ઈર્ષા કરતા હતા, તો ભગવાનને એમના મૂળ રૂપમાં એ જાણી શક્યા નહીં. અને એ જ સમયે એમના જે ભક્તો છે, કુંતી મહારાણી છે એ જાણી શક્યા, વિદુરજી છે એ જાણી શક્યા. શું કામ? કારણ કે ભગવાનની ભક્તિ કરીએ, કીધું ને આ જ અધ્યાયમાં, એક જ રસ્તો છે કૃષ્ણને મૂળ રૂપમાં જાણવું, કૃષ્ણની પ્રાપ્તિ કરવી, અનન્ય ભક્તિ. તો જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે, મોઘાશા મોઘ કર્મણો મોઘ જ્ઞાના વિચિત્ત કહી રહ્યા છે, તેઓ આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. હવે કૃષ્ણમાં નથી માનતા તો વિચારો કેવા છે પછી એમના? નાસ્તિક છે. ભગવાન છે તો મને દેખાતા કેમ નથી, એવી કેટેગરી આપણે વાત કરીને આસુરી પ્રકૃતિને કહેવાય છે. નાસ્તિક વિચારો. આ બધું ભગવદ ગીતા લઈને શું બેસી ગયા છો? જોયું? તમે ગયા હતા જોવા કે કૃષ્ણ જ્ઞાન આપે છે, કુરુક્ષેત્રની ભૂમિ છે, કૃષ્ણ જ્ઞાન આપી રહ્યા છે, અર્જુનજી સાંભળી રહ્યા છે, ગયા હતા તમે? એવું બધું જ્ઞાન આપણને જ આપતા હોય છે. તો કોણ છે? તો કૃષ્ણ કહે છે કે આસુરી અને નાસ્તિક વિચારો ધરાવનારા આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા આપણને થાય તો છે. હવે આવા લોકો પણ શું કરી શકાય? આવા લોકો પણ છે ધરાતલ ઉપર. તો કૃષ્ણ કહે છે પરિણામ એવું આવવાનું છે કે મુક્તિ માટેની આશા, તેમના સકામ કર્મો, કે આમ લાગે કે ભૌતિક પ્લેટફોર્મ પર તો ખૂબ સારા કર્મો કરી રહ્યા છે, પરંતુ ફાયદો શું છે? અને તેમનું જ્ઞાન સંવર્ધન. જ્ઞાનમાં પણ ઘણા લોકો આપણે લાગે કે ના વેદોનું કેટલું જ્ઞાન છે, દ્વિવેદી, ત્રિવેદી, ચતુર્વેદી એવા સરનેમ જે લગાવતા હોય છે, એનો અર્થ એ જ હતું કે 4 વેદોનું જ્ઞાન છે ચતુર્વેદી, 3 વેદોનું જ્ઞાન છે તો ત્રિવેદી. અથવા શ્લોક તમે પૂછો તો સટાસટ પોપટની જેમ ફટાફટ કંઠસ્થ છે બધા જ શ્લોકો આપણી સમક્ષ એવી રીતે રજૂઆત કરે, આપણને શંકા થઈ જાય કે કેટલું જ્ઞાન છે એમની પાસે. પરંતુ આવા જ્ઞાનનો ફાયદો શું છે? કૃષ્ણ કહે છે જો કૃષ્ણની ભક્તિ નથી કરતા તો આવા જ્ઞાન, સકામ કર્મ અને મુક્તિ માટેની આશા બધું જ વ્યર્થ થઈ જાય છે. ક્યારે? જ્યારે કૃષ્ણને માનતા જ નથી, કૃષ્ણની સેવા જ નથી કરતા, બધું વ્યર્થ છે. કયું ઉદાહરણ છે અહીંયા બોલો આ સમજવા માટે? કોનું ઉદાહરણ લીધેલું છે? કઈ ઘટના? શિશુપાલ. શિશુપાલનો વધ ભગવાન અહીંયા કરી રહ્યા છે. હા, તો રાજસૂય યજ્ઞ યુધિષ્ઠિર મહારાજનો હતો. તો સૌ પ્રથમ પૂજા કોની કરવી? તો ત્યારે બધાની સંમતિ સાથે ભગવાન શ્રી કૃષ્ણની સૌ પ્રથમ પૂજા કરવામાં આવી છે. તો શિશુપાલ આપણે વાત કરીને એ જ સમય ભગવાન બધાની સમક્ષ ઉપસ્થિત છે, પરંતુ કોણ જાણી શકે છે? ભક્તો છે એ જાણી શકે છે.
અને અભક્તો છે એ ક્યારે પણ કૃષ્ણને સમક્ષ આવીને ઉભા રહી જાય તો પણ જાણી શકતા નથી. ને ગઈકાલે આપણે જોયું 7મા અધ્યાયમાં તો કીધું હતું ભગવાને આવા મૂર્ખો સમક્ષ તો હું પોતાની ક્યારે પ્રકટ કરતો નથી. એક આવરણ આવી જાય છે. કયો આવરણ હતું? માયા. માયાનો. નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃતમ. એક માયાદેવીનો આવરણ આવી જાય છે જેના કારણે કૃષ્ણને જાણી શકતા નથી. અહીંયા શિશુપાલજી છે, કેટલી ઈર્ષા છે, કેટલા અપશબ્દો કહી રહ્યા છે અહીંયા ભગવાનને, પરંતુ ભગવાન ક્રોધિત થતા નથી. વચન આપેલું હતું એમની માતાને કે 100 અપરાધો સુધી ક્ષમા કરશે. ભગવાન ક્ષમા કરે છે, પરંતુ આ શિશુપાલ તો રોકવાનું નામ લેતો નથી. જ્યારે 100 અપરાધ પૂર્ણ કરી લે છે પછી ભગવાન છે એ એનું સંહાર કરી રહ્યા છે અહીંયા સુદર્શન ચક્રથી. તો હવે અહીંયા કહી રહ્યા છે કે હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા. હવે જે થયેલા છે એમની ગતિ જોઈ લીધી. જે મોહગ્રસ્ત છે, આસુરી પ્રવૃત્તિ છે, નાસ્તિક છે, એમની ગતિ કેવી છે? ભગવાને કીધું કે બધું જ વ્યર્થ છે. ભલે ને આવા મોહગ્રસ્ત લોકો કેટલો પણ સકામ કર્મ કરી લે, દાન પુણ્ય કર્મ કરી લે, તો પણ કોઈ ફાયદો થવાનો નથી. અથવા તો કેટલું પણ જ્ઞાન સંવર્ધન કરી લે, કોઈ ફાયદો નથી. તો બીજો પ્રશ્ન સામે ઉભો રહે ને, તો પછી ભગવાન જે મોહગ્રસ્ત નથી થયેલા એમના વિશે જણાવો. તો ભગવાન કહે છે જે નથી થયેલા આવા મહાત્મા પુરુષો દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. ભગવાનની યોગ માયા શક્તિ આવા ભક્તો પર કામ કરે છે. ભગવાનની 2 શક્તિઓ છે. કઈ કઈ શક્તિઓ છે માયાદેવીની? બોલો તો. પરા ને અપરા. ભગવાનની જે માયા શક્તિ છે એના 2 પ્રકાર છે. યોગ માયા, મહામાયા. યોગ માયા અને મહામાયા. મહામાયા અને યોગ માયા. આપણે બીજા અધ્યાયમાં ચર્ચા કરી હતી, યાદ હશે તો. તો આપણે બધા જીવાત્માઓ છીએ. આપણા ઉપર જે માયા શક્તિ કામ કરે છે એ કઈ છે? મહામાયા. મહામાયા. આપણે બધા માયાને અધીન છીએ. પરંતુ ભગવાનના જે શુદ્ધ ભક્તો છે, જે મોહગ્રસ્ત નથી થયેલા, કૃષ્ણ કહી રહ્યા છે, આવા શુદ્ધ ભક્તો ઉપર જે માયા શક્તિ કામ કરે છે એ કઈ છે? યોગ માયા. યોગ માયા. આપણે વાત કરીને યશોદા મૈયા થઈ ગયા, વ્રજવાસીઓ થઈ ગયા, બધા સાથે પોતાના બધા જ ભક્તો સાથે કૃષ્ણ છે એ યોગ માયા શક્તિથી કામ કરે છે. શું કામ? કારણ કે એને એની યોગ માયામાં મૂકી દે છે, જેના લીધે એ પોતાની લીલાઓ પણ એમની સાથે કરી શકે છે. તો એમની આપણા જેવી મહામાયા શક્તિ એમના ઉપર કામ કરતી નથી. તેઓ સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે. આવા ભક્તો, આવા મહાત્મા કીધું છે, મહાત્માન અસ્તુ મામ પાર્થ દૈવીમ પ્રકૃતિમ આશ્રિતમ. તો આવા મહાત્માઓ તો મારી યોગ માયા શક્તિના રક્ષણ હેઠળ છે. રક્ષણ કૃષ્ણ પોતે કરે છે. અને શું કરતા હોય છે? તો સતત ભગવાનની ભક્તિમય સેવા કરતા હોય છે. શું કામ? તો કે છે કારણ કે તે મને જ આદિ અને અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે. એ જાણે છે કે કૃષ્ણ છે એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. એમની કોઈ શંકા નથી. આપણા જેવું કોઈ ડાઉટ નથી મનમાં કે આ દેવી દેવતાની પૂજા કરી લઈએ તો શું થાય? બીજા દેવી દેવતાની કરી રહ્યા છે તો શું થાય? એક જ વાત છે ને. તો કૃષ્ણ ભગવદ્ ગીતાના આ જ ચેપ્ટરમાં શ્લોક છે, આજે આપણે નથી લેતા લેવલ 1માં, 18મા અધ્યાયમાં લઈશું કે કૃષ્ણ ખૂબ ક્લિયરલી કહે છે યાંતિ દેવ વ્રતાન દેવાન. જેને ભજશો એના લોકની પ્રાપ્તિ થશે. દેવતાઓને ભજશો દેવતાઓની પ્રાપ્તિ લોકની, ભૂતોને ભજશો તો ભૂતોના લોકની, પિતૃઓને ભજશો તો પિતૃઓના લોકની પ્રાપ્તિ થશે. પણ મને ભજશો તો મારા ધામની પ્રાપ્તિ થશે. ખૂબ ક્લિયરલી ભગવદ્ ગીતામાં કૃષ્ણ કહી રહ્યા છે. આપણે તો મનમાં પ્રશ્ન થાય કે આપણે જે બીજા દેવી દેવતાઓને ભજીએ છીએ તો એ પૂજા બંધ કરી દેવાની ને કૃષ્ણની જ કરવાની, તો કોઈ અપરાધ થાય અમારાથી? તો એવું થતું નથી. આપણે વાત કરીને કૃષ્ણ છે એ સર્વોચ્ચ છે. તો એક વૃક્ષનું ઉદાહરણ છે પ્રભુપાદજી આપતા હોય છે કે બીજ છે, એ બીજથી વૃક્ષ થયું છે. તો વૃક્ષને આપણને પોષણ આપવું હોય તો આપણે પાણી આપવું હોય વૃક્ષને, તો ક્યાં આપતા હોય છે? દરેક પાઠમાં આપીએ, થડમાં આપ્યું, પાંદડાને આપ્યું, પુષ્પને આપી દીધું, ફળને આપી દીધું, આવી રીતે પાણી છાંટતા હોય છે. ક્યાં પાણી આપીએ વૃક્ષને પાણી આપવું હોય તો? મૂળમાં આપણે પાણી. તો સમગ્ર વૃક્ષને એનું પોષણ મળી જાય છે. સેમ વે કૃષ્ણ આપણે પાણી. જી આપણે યસ એક્ઝેક્ટલી. મૂળમાં જો પાણી નાખેલું છે તો આખા વૃક્ષને બધા જ પાઠને મળી જાય છે. કૃષ્ણની જો ભક્તિની સેવા કરેલી છે તો બધા તો એમના જ અધિકારી છે ને, દેવી દેવતાઓ એમના જ ભક્ત છે. તો પોતાની મેળે જ બધા પ્રસન્ન રહેવાના છે. કૃષ્ણની સેવા કરીશું તો એવું નહીં કે આ દેવી દેવતા પછી કુપિત થઈ ગયા છે, એવું થતું નથી. આપણા જેવા નથી દેવી દેવતાઓ છે કે બસ મને ન બોલાવ્યું તો મોઢું ચડાવીને બેસી જવાનું, એવા નથી. ભગવાનના ભક્તો છે એ પણ
કૃષ્ણની સેવા કરીએ તો બધાને જ પોષણ મળી જાય છે, જેમ વૃક્ષના બધા પાર્ટને, તેમ બધા જ દેવી દેવતાઓની સંતુષ્ટિ પણ થઈ જાય છે. તો આવા ભક્તો જાણે છે કે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે, કૃષ્ણ છે, ને માત્ર એમની સેવામાં લાગેલા હોય છે. ખૂબ સુંદર ઉદાહરણ અહીંયા આપેલું છે આ સમજવા માટે. કોનું ઉદાહરણ છે? કયા ભક્તનું ઉદાહરણ છે? હરે કૃષ્ણ. અહીંયા જે પિક્ચરમાં આપણને દેખાઈ રહ્યા છે, કોણ કોણ દેખાઈ રહ્યા છે એ બતાવો. મધ્વાચાર્ય, માધવેન્દ્રપુરીજી અને કૃષ્ણ ભગવાન. માધવેન્દ્રપુરી. હા, માધવાચાર્યજી નથી, માધવેન્દ્રપુરીજી છે. હા, માધવેન્દ્રપુરી. હા, એમની સાથે જે છે એ બાલગોપાલ ગોવાળિયાના ભેષમાં આવ્યા છે કૃષ્ણ અહીંયા. તો એક વખતની ઘટના છે જે અહીંયા લીધેલી છે. માધવેન્દ્રપુરી ખૂબ મહાન ભક્ત થઈ ગયા છે ભગવાનનો. એ જ્યારે માધવેન્દ્રપુરી કયા ભક્ત છે? બોલો, કયા વિગ્રહને પ્રકટ કર્યા હતા? શ્રીનાથજી. શ્રીનાથજી. અત્યારે ક્યાં છે શ્રીનાથજી? ક્યાં વિરાજમાન છે આ શ્રી વિગ્રહ? રાજસ્થાન. રાજસ્થાનમાં. વાત કરી ષડગોસ્વામીની જયારે વાત કરી હતી ત્યારે વાત કરીને કે બધા મૂળ વિગ્રહ તો વૃંદાવનના જ હતા, પરંતુ જયારે જયદીપજી પણ લખી રહ્યા છે નાથ દ્વારા, પરંતુ જયારે આક્રમણ કરવામાં આવ્યા બધા વિધર્મીઓ દ્વારા, મુગલો દ્વારા જયારે આક્રમણ કરવામાં આવતા, આપણા મંદિરોને જે નાશ કરતા હતા, ટાર્ગેટ બનાવતા હતા, તો એ સમયે બધા વિગ્રહોને, અમુક વિગ્રહોને બધા તો શિફ્ટ કરી દેવામાં આવ્યા હતા રાજાઓના સંરક્ષણ હેઠળ. તો રાજસ્થાનમાં છે અમુક, આપણે વાત કરીએ એમપીમાં છે, એવી રીતે. તો આ તો ઘટના જે થઈ રહી છે વૃંદાવનમાં જ થઈ રહી છે. જપ કરી રહ્યા હતા ભગવાનના નામનું, અને પછી એવી સ્થિતિ આવી ગઈ, ભગવાનના મહાન ભક્ત છે તો માધવેન્દ્રપુરીજી, કે એક દિવસ જતો રહ્યો, આખો દિવસ કઈ ખાધું જ નહીં, એવા ભાવમાં એ આવી ગયા હતા ભક્તિ કરતા કરતા, જપ કરતા કરતા. પછી બીજો દિવસ આવ્યો, બીજો દિવસ પણ એવી જ રીતે પસાર થઈ ગયું, કઈ ખાધું જ નહીં. બીજા દિવસે પણ આવું કરતા કરતા ત્રીજો દિવસ હવે આવી ગયો, અને 3 દિવસ થયા. કૃષ્ણ જોઈ રહ્યા છે કે મારા ભક્તે કાંઈ ખાધું નથી. આપણે જોયું ને, જયારે કૃષ્ણ પર મૂકી દઈએ તો હવે ચિંતા કૃષ્ણની રહે છે, આપણે રહેતી નથી. તો કૃષ્ણને હવે ચિંતા થઈ છે, અને ગોવાળિયાના ભેષમાં ત્યાં આવે છે અને આવાજ આપે છે, બાબા, ઓ બાબા, આલો. તો આંખ ખોલે છે માધવેન્દ્રપુરીજી અને જોઈ છે તો એટલો સુંદર ગોવાળિયો સામે ઉભો છે. પૂછે છે કે હા બોલો. તો આજે કૃષ્ણ છે એ કહી રહ્યા છે કે એક માટલો લઈને આવે છે, કે છે કે આલો, દૂધ છે, હું ગોવાળિયો છું, રોજ અહીંયાથી ગૈયા ચરાવવા જતો હું છું, તો હું જોઉં છું તમને આજે ત્રીજો દિવસ થયો છે, તમે કઈ ખાધું પીધું નથી, આ જગ્યા પર બેસીને જપ કરી રહ્યા છો. મારી માતાએ તમારી માટે મોકલ્યું છે, આ તમે ગ્રહણ કરી લેજો. માધવેન્દ્રપુરી લઈ લે છે અને ભગવાનને ભોગ ધરાવીને દૂધનું સેવન કરે છે, અને પછી એમને નિદ્રા આવી જાય છે. નિદ્રા એટલે આપણા જેવી તમોગુણી નિદ્રા નથી. આપણે તો સુતા હોય તો એવા ખરાટા ખાઈએ કે આજુબાજુના 4 લોકો ડિસ્ટર્બ થઈ જાય, પરંતુ આ તો ભગવાનના ભક્ત છે, તો યોગ માયાની યોગ નિદ્રા એમની કહેવાય. તો ભગવાન સ્વપ્નમાં આવે છે એમને અને કહે છે કે મારા જે વિગ્રહ છે ને એ ગોવર્ધનની તળેટીમાં છે, અને ત્યાંથી મને બહાર કાઢ તું. અને પછી જયારે બહાર કાઢ, આ સ્વપ્ન જોયું ને, માધવેન્દ્રપુરી ઉઠી ગયા અને એમને થયું કે અરે ભગવાને મને આજ્ઞા આપી સ્વપ્નમાં આવીને. તો પછી બધા ગ્રામવાસીઓને ભેગા કરીને કહે છે આવું આવું સ્વપ્ન જોયું, ને ગ્રામવાસીઓ પણ એ સમયના બધા જ એમને સહાયતા કરે છે, ને બધા મળીને ગોવર્ધનની તળેટીમાંથી ખોદકામ કરે છે, ને સરસ મજાના વિગ્રહ, જે આપણે વાત કરી કે શ્રીનાથજીના જે અત્યારે નાથ દ્વારામાં છે, એ વિગ્રહ ત્યાંથી પ્રકટ થાય છે. શ્રીનાથજી કી જય. તો આવા શ્રીનાથજી ને વિગ્રહ જયારે પ્રાપ્ત થાય છે, ફરીથી એમને એકવાર સ્વપ્નમાં આવે છે, દર્શન આપે છે, અને હવે આવી ગયા તો ભગવાન આવી ગયા તો ભગવાનનું એક નામ લીલાધર પણ છે. તો લીલા કર્યા સિવાય રહી શકે નહીં. તો સ્વપ્નમાં આવીને ફરીથી એમને કહે છે કે હવે હું બહાર આવી છું, એટલા સમયથી દટાયેલો હતો, મને તો ખૂબ ગરમી થઈ રહી છે, હવે તું એક કામ કર, મારા માટે મલય ચંદન લઈ આવ. મલય ચંદન ક્યાં મળે? તો છેક પુરીમાં, જગન્નાથપુરીમાં. અને આ ઘટના થઈ છે વૃંદાવનની. હવે એ સમયની વાત છે કે એવું નહોતું કે ટ્રેન છે, ફ્લાઇટ છે, ગયા તરત જ લઈને આવ્યા, ભગવાનને અર્પણ કરી દીધું. ના, પગે ચાલીને જવાનું હતું. તો વૃંદાવનથી નીકળે છે માધવેન્દ્રપુરી, ભગવાનનો આદેશ મળે છે, અને જયારે નીકળે છે ત્યારે રસ્તામાં એક જગ્યાએ ગોપીનાથજીનો ટેમ્પલ હોય છે, ત્યાં જાય છે. તો ભગવાનની સરસ મજાની સેવા અર્ચના થતી હોય છે, અને ભોગ ધરાવવામાં આવી રહ્યું હતું. તો એ સમયે પડદા લગાવીને ભોગ ધરાવવામાં આવતું નહોતું, તો ખીરનું આઈ થિંક કઈ 12 પાત્ર હોય જેમાં ખીરનું ભોગ લગાવવામાં આવે છે ગોપીનાથજીને. એ સમયે એવી પ્રથા હતી. તો ભોગ જયારે ધરાવવામાં આવ્યું ખીરનું,
અને એ સમયે દૃષ્ટિ પડી માધવેન્દ્રપુરીજીની, થાકીને આવેલા હતા, તો એમને થયું કે કેવું સરસ મજાનું પ્રસાદ છે ભગવાનનું, પ્રસાદ મને મળે. તો એક ક્ષણ માટે એવો વિચાર એમના મનમાં આવ્યો, અને પછી બીજા ક્ષણે વિચાર્યું કે ના ના, હજી તો ભોગ નથી લાગ્યું કૃષ્ણને, મારાથી તો ભૂલ થઈ ગઈ. પછી ત્યાંથી જતા રહે છે અને એક વૃક્ષ નીચે સૂઈ જાય છે, રાત્રિ થાય છે તો. અને એ જે પંડિતજી હતા, જે સેવા કરી રહ્યા હતા ગોપીનાથજીની, એમના સ્વપ્નમાં હવે કૃષ્ણ આવે છે અને કહે છે કે ઉઠો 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 અને જા મારે ગર્ભગૃહમાં જા, મંદિરે જઈને, અને ત્યાં જઈને જો મારા મંદિરમાં એક ખીરનો પાત્ર રાખેલું છે, એ લઈ આવ, અને મારો જે ભક્ત છે એક માધવેન્દ્રપુરી નામનો, એક વૃક્ષના નીચે જો એ વિરાજમાન ત્યાં વિશ્રામ કરી રહ્યો છે, એને જઈને એ આપી દેજો, એના માટે મેં રાખેલું છે આ પાત્ર છે. તો પંડિતજી તો ઉઠ્યા ઊંઘમાંથી, અને પછી વિચાર કરવા લાગ્યા કે મને ભગવાને આદેશ આપ્યો છે સ્વપ્નમાં, ચાલો તો જોવા તો જઈએ. પછી સ્નાન આદિ પરોવારીને ફટાફટ જાય છે મંદિરે, ગર્ભગૃહમાં જાય છે, અને ભગવાનના શ્રી વિગ્રહમાં જોઈ છે તો પાછળની સાઈડ ભગવાને એક પાત્ર હતું ખીરનું, એ સંતાડીને રાખેલું હતું કોના માટે? પોતાના ભક્ત માટે. એ લે છે અને જેવી રીતે કીધું હતું કે 12 વૃક્ષની નીચે તો જાય છે, ત્યાં માધવેન્દ્રપુરીજી આમ અવાજ આપે છે, અને માધવેન્દ્રપુરીજી જયારે ઉઠી જાય છે અવાજથી, તો કહે છે કે તમારું નામ માધવેન્દ્રપુરીજી છે? તો કહે છે હા. તો એ પંડિતજી કહે છે કે આ લો ખીરનું પાત્ર. તો કહે છે કે આ શું છે? તો કહે છે કે આ મને ભગવાને સ્વપ્નમાં આવીને આદેશ આપ્યો હતો કે તમારા માટે આ પ્રસાદ છે એ ભગવાને રાખેલું હતું. તો ત્યારે જયારે આ માધવેન્દ્રપુરીને આ ઘટનાની ખબર પડે છે તો ખૂબ જ ગદગદ થઈ જાય છે કે અરે મારા ભગવાને મારા માટે ચોરી કરવી પડી. ત્યારથી ભગવાનનું એક નામ પડી ગયું, ગોપીનાથજી નામ હતું, પરંતુ એક નામ પડી ગયું હજી કે ખીર ચોરા ગોપીનાથ. તો ખીર ચોરી હતી કારણ કે ભક્ત માટે એટલા માટે. પછી જયારે ગ્રામવાસીઓને ઘટનાની ખબર પડે તો બધા એમની પાસે એમના દર્શન કરવા આવવા લાગે, તો ફટાફટ ત્યાંથી નીકળી જાય છે, અને મલય ચંદન જે આજ્ઞા કરી હતી એ લઈને આવે. હવે જગન્નાથપુરીથી ક્યારે વૃંદાવન પહોંચે? ફરીથી ચાલીને. તો ફરીથી સ્વપ્નમાં એમને આવે છે ભગવાન અને કહે છે કે એક કામ કર, આ ગોપીનાથજીને જે ચંદન છે ને એ લગાવી આપ, તો મને એ અર્પણ થઈ જશે. પછી એમની આજ્ઞા અનુસાર ગોપીનાથજીને અર્પણ કરી છે. તો આવી સરસ મજાની ભક્તોની જયારે પ્રસંગ આપણે સાંભળીએ ખબર પડે છે કે આવા જે ભક્તો છે ને એના માટે કૃષ્ણ પોતાને પણ રોકી શકતા નથી, તરત જ આવે છે ભક્તોને. એકચ્યુઅલી આવા ભક્તો માટે, જે અહીંયા માધવેન્દ્રપુરીજી થઈ ગયા, સંત તુકારામ થઈ ગયા, મહારાષ્ટ્રની વાત કરીએ તો અનેક સંતો અહીંયા પણ થઈ ગયા છે, ગુજરાતની વાત કરીએ સંત બોડાણા થઈ ગયા છે, મહારાષ્ટ્રમાં જ્ઞાનદેવજી છે, જનાબાઈ છે, મુક્તાબાઈ છે, મીરાબાઈ સા છે રાજસ્થાનથી. આવા જે કંઈ પણ ભગવાનના ભક્તો, કલયુગના જ ભક્તો છે આ બધા તો, જે થઈ ગયા છે, આવા ભક્તો માટે ને કૃષ્ણ પોતાને રોકી શકતા નથી. એ જાય છે, એમને દર્શન આપવા નથી જતા, એમના દર્શન કરવા કૃષ્ણ પોતે જતા હોય છે. કૃષ્ણ એવા ભક્ત વત્સલ છે. નરસિંહ મહેતાજી છે આપણા ગુજરાતના, એમને કેમ ભૂલે. ખૂબ ખૂબ ધન્યવાદ જયદીપજી. તો મહામાયા અને યોગ માયા વચ્ચે તફાવત તો આપણે પહેલા ડિસ્કસ કરી ચુક્યા છે. આપણે જીવાત્માઓ માયાને અધીન છે, મહામાયાને, અને ભગવાનના શુદ્ધ ભક્તો છે એ યોગ માયાના વચ્ચે હોય છે. જસ્ટ હરે કૃષ્ણ. તો આપણે વાત કરી કે સારરૂપી અધ્યાય છે 9મા અને 10મા જે અધ્યાય છે ભગવદ ગીતાના એકદમ સેન્ટરમાં આવે છે, અને એમાં પણ સૌથી બીજ તરીકે જે મંત્ર આપણે કહી શકાય ભગવદ ગીતાનો તો આ છે. જે આપણે કહીએ ને કે ભગવદ ગીતાનો સાર જો જણાવો એક શ્લોકમાં, તો આ શ્લોક આપણે કહી શકીએ કે સાર છે. જે આપણે 2.47 ને લોકો કહેતા હોય છે કે કર્મણ્યેવાધિકાર છે મામ ફલેષુ કદાચન, એ ભગવદ ગીતાનો સાર એને જ કહેતા હોય છે લોકો જનરલી. એ ભગવદ ગીતાનો સાર નથી. ભગવદ ગીતાનો સાર આ શ્લોક છે. શું કામ? કારણ કે જો ભગવાન કોઈ, આપણે વાત કરી હતી કે કોઈ વસ્તુ ખૂબ ઇમ્પોર્ટન્ટ હોય તો એને રિપીટ કરવામાં આવે છે. આ શ્લોકની જે પ્રથમ લીટી છે, ફર્સ્ટ લાઈન છે, એ ફરીથી રિપીટ થઈ રહી છે ભગવદ ગીતાના 18.34 શ્લોક છે, આઈ થિંક 34 નંબરનું, 18મા અધ્યાયમાં ફરીથી રિપીટ થાય છે. 65 છે ને માતાજી? 65 છે. હા 65 છે. 18.65 યસ. હા. ધન્યવાદ. સતતમ કીર્તયન્તો મામ યતંતશ્ચ દૃઢવ્રતઃ નમસ્ત્યાંતશ્ચ મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે
કે તે મહાત્માઓ, જે મહાત્માઓની અત્યારે ચર્ચા જોઈ ગયા આપણે, કે મહાત્માઓ જે ભગવાનની શુદ્ધ ભક્તિમાં રહેલા છે, શું કરતા હોય છે? તો ભગવાન કહે છે કે સતત મારું કીર્તન કરે, સતતમ કીર્તયંતો મામ, કૃષ્ણનું જ કીર્તન કરે છે. આપણને એવું થાય કે તમે ઇસ્કોનમાં કહેતા હો છો કે નામ જપ, નામ જપ. નામ જપનો મહિમા એકચ્યુઅલી 6ઠ્ઠા અધ્યાયમાં જોઈ ચુક્યા છીએ કે કલયુગનો યુગ ધર્મ જ નામ જપ છે. તો આપણને લાગે કે આ ઇસ્કોનમાં કેમ 16 માળા તમે કરતા હો છો, એનું એ ક્યાં લખેલું છે? ભગવદ્ ગીતામાં બતાવો અમને ક્યાં લખેલું છે? તો અહીંયા કૃષ્ણ, આપણે તો 16 માળા કરીએ છીએ ગુરુદેવની કૃપાથી. અહીંયા તો કૃષ્ણ શું કહી રહ્યા છે? સતતમ કીર્તયંતો મામ, મારું કીર્તન તો સતત થવું જ જોઈએ. અને સતત કર્યો જ છે. જે ભક્તોની આપણે વાત કરી, નરસિંહ મહેતા લઈ લો, મીરાબાઈ લઈ લો, સંત બોડાણાજી લઈ લો, જ્ઞાનદેવજી છે, તુકારામજી છે, જનાબાઈજી છે, શું કરતા હતા? જનાબાઈ શું કરતા હતા? જે નિત્યક્રમ છે પોતાનું એ જ કરતા હતા કે નહીં? પોતાનું જે કાર્ય છે, ગ્રહ કાર્ય છે, એ કરતા હતા. એ પણ નામદેવજીની સેવામાં, પોતાનું ઘર પણ નહોતું, એમની સેવામાં ભક્ત હતા જે નામદેવજી ભગવાનના. તો ત્યાં કાર્ય કરતા કરતા ભગવાનનું સતત સ્મરણ કરે છે. અને ભગવાન આવે છે કે એમની સાથે આવે છે? ભગવાન પોતે જે ચક્કી છે એ ચલાવે છે કે નહીં? તો યશોદામાજી છે, બધા ભગવાનના જે ભક્તો હતા એમણે આ જ કરેલું છે, સતતમ કીર્તયંતો કરેલું છે. પરંતુ હવે આપણે જે સ્થિતિમાં છીએ, આ સતતમ કીર્તયંતોની સ્થિતિ હજી આપણે આવી નથી. તો પછી આપણે શું કરવાનું? તો આપણને જેમ આપણા ગુરુદેવ છે, શ્રીલા પ્રભુપાદજી આપણા બધાના શિક્ષા ગુરુ છે, કારણ કે એમની જ જ્ઞાન આજે એમની દ્વારા આપેલી ભગવદ્ ગીતામાંથી જ્ઞાન લઈ રહ્યા છે. તો જયારે આપણને એ સમજાવે છે તો આપણે યોગ પ્રમાણે કરતા હોય છે કે ના 16 માળા કરો તમે, જે કંઈ પણ નાની નાની સેવાઓ કીધી છે, એ આરતીઓ અટેન્ડ કરવાની છે, ભોગ ધરાવીને ખાઓ. તો આ બધી સેવાઓ કરતા કરતા શું થાય છે? કૃષ્ણ સતત કીર્તનમાં, આપણા સતત સ્મરણમાં તો આવી જ જાય છે. તો દૃઢ સંકલ્પ પૂર્વક તો કરવું કેવી રીતે છે? તો ભગવાન કહે છે કે દૃઢ સંકલ્પ લીધો છે ને આ લેવલમાં કે 1 માળા જપ કરી રહ્યા છે, તો એને અમે કન્ટિન્યુ રાખીશું. ભલે ને 18 અધ્યાય પૂર્ણ થઈ જાય, પરંતુ અમે તો સતત એને ચાલુ રાખીશું. 1 માળા જપ તો ખૂબ ઇઝીલી કરી શકાય છે, એટલો સમય તો મળી શકે આપણને. પ્રયાસ કરતા, મને નમસ્કાર કરતા. કૃષ્ણ કહે છે ને, ઘણા લોકોને થાય તમે કેમ ઇસ્કોનમાં જઈને આ દંડવત પ્રણામ કરતા હો છો, જયારે જયારે મંદિરે જાઓ ત્યારે ત્યારે ભક્તોને કેમ દંડવત કરતા હો છો? ક્યાં છે? તો ભગવાન કહે છે ને અહીંયા નમસ્ત્યંતંશ મામ ભક્ત્યા, કે ભક્તિપૂર્વક મને નમસ્કાર કરવો. તો ભગવાનને ગમે છે, નમસ્કારનું મહત્વ ખૂબ છે. શાસ્ત્રોમાં આપણને જોવા મળે છે નમસ્કાર આપણે જયારે કરીએ તો આપણા અહમનું નાશ થાય છે અને આપણે એમની શરણાગતિ સ્વીકારી રહ્યા છે. નમસ્કાર કરતા ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે. કૃષ્ણ કહી રહ્યા છે કે મહાત્માઓ આવું બધું કરતા હોય છે. તો અહીંયા ઇસ્કોનના ડિવોટીઝ આપણને જોવા મળી રહ્યા છે કીર્તનમાં, કે કેટલા ખુશ થઈને, એ કેટલા કૂદકા મારી મારીને કીર્તન. અમે લાખ રૂપિયા આપી દઈએ છીએ, ચલો હવે અત્યારે ખુશ થઈને બતાવો. સંસાર ખુશ થવા માટે આપણે તો કારણો always chanting. devotees નથી ને ઇસ્કોનના. Down before we reach, read short worship me with devotion. હરે કૃષ્ણ. તો ઇસ્કોનના જે ડિવોટીઝ નથી, જે ફોલો ન કરતો હોય, તો પણ જો ઇસ્કોન ટેમ્પલમાં દર્શન કરવા ગયા હોય ને જો કીર્તન ચાલતું હોય તો એ પણ ઝૂમી ઝૂમીને કીર્તન કરતા હોય છે. ખુશ થવા માટે તો કીર્તન જ હોય જોઈએ છે. યસ, સાચું કહો છો, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાનનો નામમાં જ આટલું બળ જોયું ને, કારણ કે નામ અને નામીમાં અહીંયા ભેદ નથી. નામ જપ કરી રહ્યા છે એટલે સાક્ષાત કૃષ્ણ જ ત્યાં હાજર છે. એટલા માટે કૃષ્ણના કીર્તનમાં પણ એટલું જ આનંદ ભક્તોને આવતું હોય છે, આ બધા મહાત્માઓને આવે છે. તો હું આ બ્રહ્માંડનો પિતા માતા, અહીંયા કહી રહ્યા છે પિતા અહમસ્ય જગતો માતા ધાતા પિતામહ. તો કૃષ્ણ કહે છે કે હું જ બધાનું બ્રહ્માંડમાં પિતા છું, માતા છું, આશ્રયદાતા તથા પિતામહ છું. એટલે જ આપણે કહેતા હોય છે ને કે ત્વમેવ બ્રહ્મા ત્વમેવ વિષ્ણુ, તમે શું કયું શ્લોક છે? સોરી અત્યારે મને રિકોલ નથી થઈ રહ્યું. તમેવ બંધુ ત્વમેવ માતા તમેવ પિતા પિતા તમેવ તમેવ બંધુ સખા તમેવ. તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ તમેવ સર્વમ મમ દેવ દેવ. બાળપણમાં આપણે ગાતા હતા કે નહીં, ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુશ્ચ
સખાત્વમેવ. કૃષ્ણ વારંવાર કહે છે ને, પાંચમા અધ્યાયમાં પણ કીધું હતું ને કે સુરિદમ સર્વભૂતાના, હું જ મિત્ર છું. અહીંયા કહી રહ્યા છે કે પિતા માતા આશ્રયદાતા તથા પિતામહ પણ હું જ છું. હું જ્ઞાનનો વિષય જાણવા યોગ્ય જે છે અને વિશુદ્ધ કરતા તથા ઓમકાર છું. અહીંયા ફરીથી કહી રહ્યા છે કે વેદ્યમ પવિત્રમ ઓમકાર. હું ઋગ્વેદ, સામવેદ તથા યજુર્વેદ પણ છું. તો બધા જે વેદો છે એ કૃષ્ણ કહે છે કે હું જ છું. આટલો ક્લિયર ભગવદ ગીતામાં ભગવાન છે એ જણાવી રહ્યા છે. તો પણ આપણને મનમાં શંકા થાય, શું કામ થાય છે? કારણ કે ભગવદ ગીતાના શરણે તો આપણે ગયા જ નથી, ગુરુ શિષ્ય પરંપરાથી જ્ઞાન લીધું જ નથી. હે અર્જુન, હું જ ઉષ્ણતા આપું છું અને હું જ વરસાદને રોકી રાખું છું તથા મોકલું છું. હું અમરત્વ છું અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. ઘણા લોકોને થાય કે કૃષ્ણના દર્શન અમને નથી થયા, તો એક વખત 11મા અધ્યાયમાં ભગવાન જણાવે છે કે એક વખત તો જરૂર કૃષ્ણના દર્શન થાય છે, મૃત્યુ સમય કાલ રૂપમાં જયારે કૃષ્ણ આવે છે. 11મા અધ્યાયમાં કહે છે કે કાલોસ્મિ, કે એ કાલ હું જ છું. ચેતન તત્વ તથા જળ તત્વ બંને મારામાં છે. જે મનુષ્ય વેદાધ્યયન કરે છે અને સોમ રસનું પાન કરે છે, તો વેદોમાં ઘણા અલગ અલગ કાંડ આપણે જોયું ને કે જ્ઞાન કાંડ છે, કર્મકાંડ છે, અને એની પાછળ જે આવે છે એ છે ઉપાસના કાંડ. તો બધું જ આપેલું છે વેદોમાં. શું કામ? કારણ કે બધાના સ્તર મુજબ આપેલું છે. જે લેવલમાં તમે છો ત્યાંથી તમે કેમ અપગ્રેડ થઈ શકશો. કે ધારો કે કોઈ વ્યક્તિ રોજ માંસાહાર કરી રહ્યો છે, તો એને કેવી રીતે માંસાહાર છોડાવવું, તો એના માટે વેદોમાં વર્ણન જોવા મળે છે. તો ઘણા લોકો એમ જ ભ્રમિત થઈ જતા હોય છે કે વેદોમાં માંસાહારનું વર્ણન છે, પરંતુ સંદર્ભ જોવું જોઈએ કે કયા સંદર્ભમાં છે. જે વ્યક્તિ રોજ માંસાહાર કરે છે, કેટલો ઘોર તમોગુણી છે, તો એને કેવી રીતે ઓછો કરાવવું. તો વેદોમાં વર્ણન છે કે હા, તમે અમાવસ્યાની રાત્રિ છે, આવા પર્ટિક્યુલર સમય જાઓ, વનમાં જાઓ, ત્યાં વન્ય પશુનો શિકાર કરતા પહેલા એની પૂજા કરવાનું વિધાન છે કે ના, તમે એને પ્રાર્થના કરો કે અત્યારે મારી ઇન્દ્રિય તૃપ્તિ મારા વશમાં નથી, જેના કારણે હું તારો શિકાર કરવા જઈ રહ્યો છું. તો ભવિષ્યમાં તને પણ આવી છૂટ છે કે તું મારા સાથે આવો જે વ્યવહાર છે એ કરી શકે છે. પછી એનો શિકાર કરીને એને લઈ આવવાનો, અને જે માંસાહાર કરતા હોય તો કરી શકે છે. આવું વિધાન વેદોમાં આપેલું છે. શું કામ? કારણ કે રોજ કરતા હતા, ચલો હવે 15 દિવસમાં એક વખત અથવા તો મહિનામાં એક વખત અમાવસ્યાના દિવસે કરી શકે છે. તો એટલા માટે ત્યાં આવું વર્ણન છે. તો આના લીધે સહી વેદોમાં તો આવશે, વેદોમાં તો એ છે કે પોતાનો મન લગાવશે અને આવું કરતા કરતા ધીરે ધીરે જોશે કે ના, હું આ લેવલ સુધી આવી ગયું, હવે આગળ કયું છે, કર્મકાંડ લેવલ સુધી આવી ગયું, આગળનો તો જ્ઞાનકાંડ છે. તો ધીરે ધીરે કરતા કરતા એ પોતાને અપગ્રેડ કરી શકે ને ઉપાસના કાંડ સુધી પહોંચી શકે. એટલે બધું વેદોમાં આપેલું છે. તો સોમરસનું પાન કરે છે તેઓ સ્વર્ગ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરીને પરોક્ષ રીતે મારી પૂજા કરી છે. તો બધાને લાગે કે વાહ વાહ, કોઈ પણ પૂજા કરી લો, એક જ વાત છે. ચલો, કૃષ્ણ કહી રહ્યા છે કે ઇનડાયરેક્ટલી સહી મારી જ પૂજા છે. તો આગળ કહી રહ્યા છે કે હા, તેઓ પાપ કર્મોથી મુક્ત થઈને પુણ્યમય સ્વર્ગીય ઇન્દ્રલોકમાં જન્મ લે છે, જ્યાં તેઓ દેવો જેવો આનંદ ભોગવી શકે. પરોક્ષ રીતે કરી રહ્યા છે, પરંતુ આ પરોક્ષ પૂજાથી ક્યારે પણ ભગવાનના ધામની પ્રાપ્તિ થતી નથી. ખૂબ ક્લિયર અહીંયા કહી રહ્યા છે. તો ક્યાં જઈ શકાય? તો કૃષ્ણ કહે છે કે ઉચ્ચતર લોકોમાં જઈ શકો. એટલે એક બ્રહ્માંડની જ હજી અંદર છીએ આપણે, હજી બ્રહ્માંડની તો પાર કરવાની વાત જ થતી નથી. એક બ્રહ્માંડની અંદર જે લોકમાં અત્યારે છો એના કરતા ઉચ્ચતર લોક, ઉચ્ચતર ભોગો, એવી ફેસિલિટી મળી શકે છે અલગ અલગ માર્ગથી જઈએ ત્યારે. તો એ રીતે જયારે તેઓ વિશાળ સ્વર્ગીય ઇન્દ્રિય સુખ ભોગવી લે કે ના, ખૂબ ભોગો ભોગવી લીધા, તો હવે તો ભગવાન કહે છે કે શીને પુણ્ય મર્ત્ય લોકમ વિશંતિ. તમારી પાસે બેલેન્સ હતો એ ખતમ, તો હવે ક્યાં જશો? તમારી પાસે પુણ્યનું બેલેન્સ હતું, જેના બળે તમને સ્વર્ગલોકની પ્રાપ્તિ થઈ, ઉચ્ચતર લોકની પ્રાપ્તિ થઈ, ખૂબ ભોગો ભોગવી લીધા, હવે બેલેન્સ ખતમ, તો ક્યાં જશો? તો ફરીથી મર્ત્ય લોકમ એટલે મૃત્યુ લોકમાં આવવાના છો. તો ફાયદો શું છે? આવી વાત થઈ ગઈ કે આપણી પાસે ક્રેડિટ કાર્ડ છે, આપણા પિતાએ એમાં 1 લાખનું બેલેન્સ મૂકીને આપણને મોકલી દીધું, ચલો જાઓ મજા કરો. આપણે લઈને નીકળી ગયા છીએ, મુંબઈમાં ગયા, દિલ્હીમાં ગયા, મોટમોટા મોલમાં ગયા, ખૂબ શોપિંગ કરી, અહીંયા શોપિંગ કરી, ત્યાં શોપિંગ કરી. એક સમય એવો આવશે ને કે 1 લાખનું બેલેન્સ થઈ ગયું તમારું ઝીરો. હવે ફરીથી પપ્પા પાસે જવું પડશે, પપ્પા બેલેન્સ ખતમ. એવી રીતે પુણ્ય હતું, ઉચ્ચતર લોક અહીંયા ઉદાહરણ આપેલા છે. ઊંચો અને નીચો જે ઢલાનનો રસ્તો છે, આપણે ચલાવતા હોઈએ, અથવા તો આ ચકડોળ છે જે મેરી ગો રાઉન્ડ, તો ઉપર જઈએ કેટલો આનંદ થાય, ફરીથી નીચે તો આવવું જ પડે છે. તેમ વે અહીંયા જેટલો પણ તમે પુણ્ય કર્મો કરી લો, ભગવત ભક્તિ સિવાય જે કંઈ કરી રહ્યા છો, તો એનો ફાયદો, અલ્ટિમેટ લાભ એનો મળતો નથી.
એ જ રીતે જે મનુષ્ય 3 વેદોના સિદ્ધાંતોમાં દૃઢ રહીને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે તેઓ નિરંતર જન્મ અને મૃત્યુને પ્રાપ્ત કરતા જ રહે છે. પરંતુ જે લોકો અનન્ય ભાવે અનન્યા ચિંતયંતો મામ યે જના પરિપાસતે, તો અનન્ય ભાવે મારું દિવ્ય સ્વરૂપનું ચિંતન કરે છે તો એના માટે કૃષ્ણ કહે છે કે તેમની જરૂરિયાતોની પૂર્તિ હું કરું છું અને તેમની પાસે જે છે એનું રક્ષણ પણ કરું છું. યોગક્ષેમમ વહામિ. કયા કંપની એડ માટે આ યુઝ કરે છે, કયો શ્લોક તરીકે એને જાણવામાં આવે છે? યોગક્ષેમ LIC જોવા મળે છે ને આપણને, જિંદગી કે સાથ ભી જિંદગી કે બાદ ભી. તો ક્યાંથી આવ્યું છે આ બધું? ભગવદ ગીતાથી લેતા હોય છે બધા. તો કહી રહ્યા છે કે આવા ભક્તો જે સતત મારી ભક્તિમાં સંલગ્ન છે ને, તો કૃષ્ણ કહે છે કે એમની પાસે જે છે એનું રક્ષણ પણ કરું છું અને જે નથી, જે જરૂરતની વસ્તુ છે એની પૂર્તિ પણ કરું છું. તો આપણને આ શ્લોકની આ લાઈન ઉપર ખૂબ વિશ્વાસ હોવો જોઈએ કે યોગક્ષેમમ વહામ્યહમ, કૃષ્ણ મને આપી દેશે. તો આપણું આ કોન્ફિડન્સ લેવલ છે એ વધી જાય છે કે ના, મને જે જરૂરત છે ને એ કૃષ્ણ મને જરૂર મને આપવાના છે અને મારું રક્ષણ કોણ કરશે? કૃષ્ણ કરશે. તો એક ઘટના છે અર્જુન આચાર્યની. અર્જુન આચાર્ય ભગવાનના મહાન ભક્ત હતા, રોજ ભગવદ ગીતા વાંચે. એટલે આ શ્લોક જયારે આવ્યો ને તો એમને મનમાં એક ક્ષણ માટે શંકા આવી ગઈ. શું કામ? કારણ કે એમની બ્રાહ્મણો, પહેલાના જે બ્રાહ્મણો હતા તમને બધાને ખ્યાલ છે કે એ વધારે કોઈ બીજો કાર્ય કરતા નહીં, કારણ કે વ્યાપાર વગેરે આવું કઈ કરતા નહીં, કૃષિ વ્યાપાર. એ જ્ઞાન સંવર્ધનમાં જ આગળ વધતા અને સમાજના માર્ગદર્શક તરીકે કામ કરતા હતા. તો પોતાની સાધના કરી માર્ગદર્શન કરે સમાજને. તો એમની પાસે કઈ એવી પરિસ્થિતિ હતી ને એમની એ સમય કે એમને ખાવાના પણ વાંધા હતા. તો કહે છે કે ભગવાન કહી તો રહ્યા છે યોગક્ષેમમ વહામ્યહમ, પણ મને નથી લાગતું કે કરતા હોય. તો શું કરે છે કે પેન લે છે અને આ લીટીને છેકી નાખે છે અને પછી પોતાના સ્નાન સંધ્યા માટે નીકળી પડે છે નદી કિનારે. અને ત્યાં તો શું થાય છે કે 2 બાળકો આવે છે, આટલી બધી પ્રસાદીની સામગ્રી લઈને આવે છે ને. એમની જે પત્ની હતા એમને પૂછે છે કે માતા, આ ક્યાં મૂકીએ અમે? તો કે છે આ બધું શું છે વળી? તો કે છે કે આ બધું અમારા ગુરુએ મોકલ્યું છે. ક્યાં મૂકીએ? કે છે ગુરુ કોણ છે તમારા? કે તમારા પતિ, બીજો કોણ? એમણે મોકલ્યું છે. તો કે છે કે અચ્છા, તમે શિષ્ય છો? તો કે છે હા. તો અહીંયા મૂકી દો તમે. તો એ મૂકી દે છે પ્રસાદની બધી સામગ્રી. પછી એમ જયારે મૂકતા હતા તો ઉત્તરી વસ્ત્ર એમનું હટી જાય છે તો જોઈ છે કે પીઠ ઉપર નિશાન હતા. જોરદાર સોટીથી મારી તો કેવા નિશાન પડી જાય છે, એવા નિશાન હતા. તો એ માતા એમને પૂછે છે, ગુરુપત્ની જે હતા એ પૂછે છે કે કેટલા કોમળ છો તમે બંને, તમારા ઉપર આવું પ્રહાર કોણે કર્યું? કોણ એટલું નિષ્ઠુર છે? તો કહે છે કે એ તો હવે માતા જવા દો, એ તો તમારા જ પતિ, અમારા ગુરુદેવ, એમને જ અમને તો આ સજા પનિશમેન્ટ છે એ આપી છે. તો એમનું તો મન ખૂબ દુભાય છે એમના પત્નીનો. કે છે આવવા તો દો ઘરે, પછી એમની ખબર લઉં છું હું તો. અને પછી એ બાળકો જતા રહે છે અને એમના પતિ આવે તો કે છે કે આખો દિવસ તમે તો આમ જોવા જઈએ તો ભક્તિ કરતા હો છો, આખો દિવસ તમે જ્ઞાન સંવર્ધન કરતા હો છો અને આવો કૃત્ય કરો છો, શોભે છે તમને? એ પૂછે છે શું થયું, મેં કર્યું શું છે એ તો બતાવો. તો કહે છે કે તમે તમારા શિષ્યોને આવી રીતે મારો છો, આટલી નિર્દયતા સાથે? તે કહે છે કયા શિષ્યો? મારા કોઈ શિષ્યો નથી. તે કહે છે અચ્છા, અત્યારે તો આવ્યા હતા, જો આ બધું પ્રસાદીનું સામગ્રી અહીંયા મૂકી ગયા છે. તો પૂછે છે અર્જુનાચાર્ય કોણ હતા, કેવા હતા? તો ત્યારે જણાવે છે કે 2 બાળકો આવ્યા, એટલા સુંદર હતા, એટલા સુકોમળ હતા ને એમને તો આમ લાગે કે જોતા જ રહીએ. અને કહેતા હતા કે તમે એમના ગુરુ છો. અને એક ગૌરવર્ણ હતા, એક શ્યામવર્ણ હતા. અર્જુનાચાર્ય સમજી જાય છે અને તરત જ પોતાની જે ભગવદ ગીતામાં આ છેક મારેલું હતું એ પુસ્તક ખોલે છે ને જોય છે તો જે છેકી નાખ્યું હતું ને એ લાઈન હવે ત્યાં હતી નહીં. તો કહે છે કે અદ્ભુત છે તમારી લીલા પ્રભુ. એમના પતિને કહે છે તું કેટલી સૌભાગ્યશાળી છે, તને તો કૃષ્ણ બલરામજીએ સાક્ષાત દર્શન આપ્યા છે. અને પછી કહે છે કે ના, ભગવાન કહે છે એ સાચું છે, એ કરે પણ છે. યોગક્ષેમમ વહામ્યહમ. ફળવાળીની પણ ખૂબ સુંદર ઘટના છે, આગળ ક્યારેક આપણે ચર્ચા કરીશું. તો આગળ ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક આવી રહ્યો છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્તિ ઉપરિતમ અશ્નામી પ્રયતાત્મનઃ. કે જે કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિભાવ પૂર્વક મને શું અર્પણ કરે છે? પત્ર એટલે કે તુલસી દળ, અથવા તો પુષ્પ. પુષ્પ એટલે બધાને ખબર છે ફૂલ, અથવા તો ફલ, જે સિઝન પ્રમાણે ફળ આપણા ઘરમાં આવતા જ હોય છે એ અર્પણ કરે છે. આપણે થાય કે ના ના, ફળો પણ ખૂબ મોંઘા છે, એ પણ અમે લેતા નથી. તુલસીજીની સેવા પણ અમારી પાસે નથી, તો એ પણ અમને મળે નહીં. પુષ્પ તો ક્યાં આવે છે, અમારી પાસે તો કોઈ વૃક્ષ નથી. તો કૃષ્ણ કહે છે કે તોયમ જલ, જલ તો પીઓ છો કે નહીં તમે બધા? આપણે કે હા, જલ અમે પીતા હોય છે,
કેટલો પણ ગરીબ માણસ હોય, જલ તો એના ઘરમાં હોય કે નહીં. કૃષ્ણ કહે છે કે જલ મને અર્પણ કરી દો, તો એ હું સ્વીકાર કરું છું. ઘણા લોકોને ત્યાં ઇસ્કોનમાં કેમ તમે ભોગ લગાવીને જ ખાઓ છો, અને કેમ તમને અમે ત્રીજા અધ્યાયથી જ કહી રહ્યા છે કે ભોગ લગાવીને કૃષ્ણને પ્રસાદ આપણે દેવું જોઈએ, કારણ કે કૃષ્ણ કહી રહ્યા છે આપણને કે તમે જો પ્રેમપૂર્વક મને આપો ને તો હું એનો સ્વીકાર, અશનામી એટલે કે હું એનો સ્વીકાર કરું છું. પરંતુ જે કંઈ બનાવી રહ્યા છે એવું નથી કે ખૂબ, ઘણા લોકોને થાય કે કૃષ્ણની સેવા એટલે ખૂબ ઝંઝટ વાળી સેવાઓ છે, કેટલી બધી સેવાઓ કરવી પડે, આ રાજભોગ બનાવો, પેલું બનાવો. તો કૃષ્ણ એવું ઈચ્છતા નથી. કૃષ્ણની સેવા સૌથી સરળ છે. કૃષ્ણ કહે છે કે પત્રમ પુષ્પમ, પત્રને પુષ્પ આપી દો, કાંઈને જલ આપી દો પ્રેમપૂર્વક, એ પણ હું સ્વીકાર કરીશ. પણ તે ભક્તોનો ભાવ છે, જેને આપણે પ્રેમ કરીએ ને તો એને આપણને આવું લાગે કે બેસ્ટ આપીએ. તો કૃષ્ણને ભક્તો ખૂબ પ્રેમ કરે છે, તો થાય કે ના, મારી પાસે જે બેસ્ટ હશે એ હું કૃષ્ણને અર્પણ કરીશ. આ પ્રેમની વાત છે. તો ક્યારે સ્વીકાર કરે છે? તો જે કંઈ બનાવી છે, સાદી રસોઈ છે તમારા ઘરની, ડુંગળી લસણ વગરનું, સાત્વિક હોવું જોઈએ, પણ એક વસ્તુ એમાં ખૂબ મેઇન ઇન્ગ્રેડિયન્ટ જે કહી શકાય રેસીપીનું, એ છે ભક્તિ. કારણ કે 2 વખત આ શબ્દ છે એ રિપીટ થઈ રહ્યું છે શ્લોકમાં, બંને લીટીમાં, ભક્તિ ભક્તિ. ભક્તિ જો એની અંદર છે, ભક્તિનો જે મસાલો એની અંદર છે, તો કૃષ્ણ કહે છે સ્વીકાર કરું છું. અધરવાઇઝ કેટલો પણ તમે આપી દો, કૃષ્ણ સ્વીકાર કરતા નથી. શું અર્પણ કરી શકાય? અહીંયા આપેલું છે પત્ર એટલે તુલસી દળ, પુષ્પ, ફળ અને જલ. તો કર્યું જ છે, બધા ડિવોટીઝે કરેલું જ છે એની પહેલા. એવું નથી કે કૃષ્ણ કહી રહ્યા છે પહેલી વખત ભગવદ ગીતાથી જ્ઞાન મળે છે. સુદામાજીનો ચરિત્ર બધાને ખ્યાલ જ છે. શું લઈ આવ્યા હતા કૃષ્ણ માટે સુદામાજી? હરે કૃષ્ણ. ઘણી જગ્યાએ વર્ણન કાચા તંદુલ લઈ આવ્યા છે, ઘણી જગ્યાએ પૌવા. વિચાર કરો તમે, કાચા તંદુલ છે કે પૌવા છે, એ જયારે આપણે ખાઈએ આમ જ મોઢામાં નાખી જો તમે, તો કેવું એ કૃષ્ણને કેટલી વેદના થઈ હશે એમના ગલામાંથી જયારે ખાઈ રહ્યા હતા. તો પણ કૃષ્ણ છે હસતા હસતા એ ખાઈ રહ્યા છે. અને પહેલી મુઠ્ઠી ખાઈ લીધી, બીજી અને ત્રીજી વખત જયારે ખાવા જઈ રહ્યા હતા ત્યારે રૂક્ષ્મણીજી રોકી છે. કારણ કે આટલું બધું એક એક મુઠ્ઠી જયારે ખાઈ રહ્યા હતા તંદુલ, કાચા તંદુલ, તો આટલું બધું એમને વૈભવ આપી રહ્યા હતા. પહેલી મુઠ્ઠી ખાધી તો સુદામાજીનો આખો ત્યાં ઘર છે એ આખું ઘર જ બદલીને મહેલમાં પરિવર્તિત થઈ ગયું. આટલો પોતાના જેવું જ ઐશ્વર્ય ત્યાં એમને આપી દીધું. બીજા મુઠ્ઠીમાં તો એમની પત્નીને એટલું સૌંદર્ય લક્ષ્મીજીની કૃપાથી પ્રાપ્ત થાય છે. પછી ત્રીજી મુઠ્ઠીમાં હવે રૂક્ષ્મણીજીને ખબર પડી ગઈ કે હવે નહીં રોકીએ ને તો આમને બધાને પણ સુદામાજીની સેવા મોકલી દે છે કે જાઓ તમે બધા સુદામાની સેવા કરો, તો રોકી દે છે. ગજેન્દ્રજી છે, ગજેન્દ્રજી શું અર્પણ કરી રહ્યા છે અહીંયા ભગવાનને? જયારે જોયું કે કાંઈ સહાયતા મળવાની નથી, ભગવાન સિવાય કોઈ આશરો નથી, શું અર્પણ કરે છે ગજેન્દ્રજી? ફૂલ, કમળનો ફૂલ. પુષ્પ અર્પણ કરે છે કે નહીં? હે ગોવિંદ હે ગોપાલા, રાખો શરણ અબ જીવન હારે. તો ખૂબ સુંદર ભજન છે કે અર્પણ કરી રહ્યા છે ગજેન્દ્રજી ને. ભગવાન તરત જ પછી એક ક્ષણનો પણ વિલંબ કરતા નથી ને તરત જ આવે છે. કારણ કે ભગવાન કેવા છે? ભાવના ભૂખ્યા છે, પ્રેમના ભૂખ્યા છે, તરત જ ગ્રહણ કરવા આવે છે. અહીંયા વચમાં જે આપણને પિક્ચર દેખાઈ રહ્યું છે, કોણ છે એ? બોલો. રામ, લક્ષ્મણ ને સબરી. સબરી. બધા જ જયારે ભક્તો હતા એ જઈ રહ્યા હતા ધામમાં ભગવાનના, ત્યારે શબરી માતાનું પણ વય તો થઈ ગયું હતું પણ જાતા નથી. કહે છે કે ના, મારા ઋષિ, મારા જે ગુરુવર છે મર્તંગ ઋષિ, એમણે કીધું હતું કે રામ તારા ઘરે એક દિવસ જરૂર આવશે. તો રાહ જોઈ રહ્યા છે. પ્રતીક્ષા કરવી એ કેવું છે એ ભક્તો પાસેથી શીખી, ગોપીઓ પાસેથી શીખી, માતા શબરી પાસેથી શીખી તો આપણને ખબર પડી છે. આપણે તો કોઈ ટાઈમ આપ્યું હતું કે ના તમારા ઘરે અમે 10 વાગે આવવાના છે, 10:11 થઈ ગયા, 11:12 થઈ ગયા, 12:01 થઈ ગયો, તો આપણો પાર જ ચડી જાય કે અત્યાર સુધી આવ્યા નથી, ત્યારથી અમે તો વાટ જોઈ રહ્યા છે. પરંતુ માતા શબરીનો કેટલી પ્રતીક્ષા કરી છે રામ ભગવાન માટે. વયોવૃદ્ધ થઈ ગયા છે ત્યાં સુધી રોજ તૈયારી કરતા હતા કે રોજ એ ઘરનું આંગણું સજાવતા હતા. શું કામ? કે મારા રામ આવવાના છે. ખૂબ સુંદર ભજન પણ છે ને આની ઉપર. અને અહીંયા બેર જયારે ખવડાવી રહ્યા છે તો જો લક્ષ્મણજીના હાવભાવ એવા થાય છે કે એઠા બેર, પરંતુ ભગવાન એનું પણ સ્વીકાર કરી છે. કારણ કે ભગવાન કેવા છે? તો ભગવાન ભક્તવત્સલ છે. રામા રામા રટતે રટતે बीती रे उमरिया, रघुकुल नंदन कब आओगे, मेरी राघव कब आओगे, शबरी की झूपड़िया. છે કે નહીં? તો શબરી માતા સ્વીકાર કરે. એઠા બેર પણ કૃષ્ણ છે, ખાય છે. કેટલી સરળ છે કૃષ્ણની સેવા. પણ
ઇમ્પોર્ટન્ટ છે ભક્તિ અને પ્રેમ. તો ભગવાન કહી રહ્યા છે યત કરોષિ યત અશ્નાસી યત જુહોષિ દદાસી યત યત તપસ્યસી કૌંતેય તત કુરુષ્વ મદ અર્પણો, કે જે કઈ તું કરે છે હે કુંતી પુત્ર, જે કઈ ખાય છે, જે કઈ અર્પિત કરે છે, અથવા તો દાન આપે છે, અથવા તો તપસ્યા કરે છે, એ બધું જ મને સમર્પણ કરે. તત કુરુષ્વ મદ અર્પણમ. કૃષ્ણ કહી રહ્યા છે એટલે શું કામ ડિવોટીઝ કૃષ્ણ માટે બધું અર્પણ કરે છે, જે કઈ કરી રહ્યા છે, શું કામ આપણે સેન્ટરમાં કૃષ્ણને લઈને ચાલીએ છીએ. કૃષ્ણ પોતે આપણને અહીંયા જણાવી રહ્યા છે જે કઈ કરો છો એ કૃષ્ણને અર્પણ કરો. ભલે કર્મ છે આપણા, જે કઈ ખાઈ રહ્યા છે, જે કઈ આપી રહ્યા છે, દાન પણ આપી છે, તો આપણા મનમાં એ જ ભાવ હોવો જોઈએ કે એ ભગવાન તમારી કૃપાથી હું આપું છું અને આની ઉપર કૃપા કરજો, તમે તમારી ભક્તિ એને પણ આપજો. તો ભગવાનની લીલાઓમાં આપણને પણ ભગવત પ્રાપ્તિ થાય અને ભગવાનની લીલાઓમાં આપણે પણ સહભાગી થઈ શકાય. તો હું ન કોઈનો દ્વેષ કરું છું અથવા તો ન તો કોઈનો પક્ષપાત કરું છું. આપણે થાય તો ફાયદો શું છે, તો ભક્તો અને અભક્તો બધા એક જ કેટેગરીમાં આવી ગયા. ન કોઈનો દ્વેષ કરે છે, ન કોઈનો પક્ષપાત કરે છે. તો બીજા જ લીટીમાં કહે છે પરંતુ યે ભજંતી તુ મામ ભક્ત્યા મયિ તે તેષુ ચાપ્યહમ. જે ભક્તિ ભાવે મારી સેવા કરે છે ને તે મારો મિત્ર છે, મારામાં અવસ્થિત હોય છે અને હું પણ તેમનો મિત્ર છું. તો ભક્તિપૂર્વક કાર્ય કરી છે તો કૃષ્ણ પછી આપણે વાત કરીને પોતાને રોકી શકતા નથી. આવા ભક્તોને કૃષ્ણ દર્શન આપવા નહીં, આવા ભક્તોના તો દર્શન કરવા જાય છે. તો આપણને એવું થાય કે કૃષ્ણ કહે છે બધા માટે સમાન. તો જો ભક્તો પણ હોય તો કૃષ્ણ બધું આપે છે કે નહીં, એમને પણ સૂર્યપ્રકાશ આપી રહ્યા છે, જલ, ખાવાની વ્યવસ્થા, કીડીને કણ અને હાથીને મણ કહેવાય છે ને કે કૃષ્ણ પૂરતું પાડે છે. બધા જ યોનિઓ તમે જો મનુષ્ય સિવાયની બધાને વિશ્વાસ છે કૃષ્ણની યોજનાઓ પર. એ વધારે પ્રયત્ન કરતા નથી પરંતુ મનુષ્યને કૃષ્ણની યોજના પર વિશ્વાસ નથી, એ સંગ્રહ જ કર્યા કરે છે. તો કૃષ્ણ છે એ આપે છે, બધાનું ધ્યાન છે એ રાખે છે, પરંતુ જે ભક્તિ યુક્ત કૃષ્ણને ભજે છે તે વિશેષ છે. જેમ કે નેટવર્ક છે આપણી પાસે આવે છે, જેમ રેડિયોનો સિગ્નલ છે આપણી બધા પાસે છે, પરંતુ ગીત બધાને સંભળાતું નથી. ક્યારે સંભળાય છે ગીત? જયારે ટ્યુન ઇન કરીએ 91.1 FM માં તમે ટ્યુન ઇન કર્યું ને તો જ તમને ગીત સંભળાશે. તો એવી જ રીતે આપણે પણ ટ્યુન ઇન કરીશું. કયો નંબર છે ભગવાનનો ટ્યુન ઇન કરવાનો? આપણે જે કરતા હોય છે 108. શું કરવાનું? 108 વખત શું કરવાનું છે? માળા, હરે કૃષ્ણ મહામંત્રની માળા, કૃષ્ણ મહામંત્રનો જપ છે 108 વખત, એટલે કે એક માળા મિનિમમ કરવી છે. તો કૃષ્ણ બધા માટે એ આપણે અત્યારે ચર્ચા કરી લીધું છે. અપી ચેત સુદુરાચારો ભજતે મામ અનન્ય ભાગ. અહીંયા કૃષ્ણ કહી રહ્યા છે કે ખૂબ મોટિવેશનલ શ્લોક છે. અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર જો કોઈ મનુષ્ય હોય પરંતુ હવે કૃષ્ણની ભક્તિભાવે સેવામાં લાગી ગયું છે ને તો કૃષ્ણ કહી રહ્યા છે કે આવા મારા ભક્તથી થઈ શકે કે પહેલાના જે કર્મો હતા એ મુજબ કોઈ ભૂલ એનાથી અત્યારે થઈ રહી છે તો પણ એ ભૂલને તમે નગણ્ય માનો, એને તમે ધ્યાન નહીં આપતા કે આની પાસેથી ભક્ત પાસેથી ભૂલ થઈ છે. શું કામ? કારણ કે હવે એ નિશ્ચય કરી લીધો છે એને અને મારી ભક્તિમાં એ અવસ્થિત છે. તો સાધુ માનો, કૃષ્ણ તો કહે છે કે ના, આવા મારો ભક્તિમય સેવાની જે શરૂઆત કરી છે ને જે લોકોએ, એની પાસેથી કઈ ભૂલ પણ થઈ ગઈ કારણ કે કાર્ય પહેલાના એવા હતા. તો થાય છે ને જેમ પેન છે એને બંધ કરીએ તો ફોર્સ ઓફ પેન્ડ્યુલમ એવો કઈક હોય છે ને જેની કારણે ધીરે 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 કરીને પછી બંધ, એકદમથી પેન બંધ થઈ જાય છે નથી થતું. તો આપણે પણ ભક્તિમાં આવી છે તો ધીરે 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 એ થાય છે કે પાપ કર્મો નષ્ટ થાય, પરંતુ કોઈ ભૂલ થાય તો કૃષ્ણ કહે છે સાધુ માનો એને. તો એના પાસેથી જો ભૂલ થઈ ગઈ છે તો પણ શું કામ? કારણ કે અત્યારે તો મારી ભક્તિમાં લાગેલું છે, પ્રયત્ન તો કરે છે ને મારી પાસે આવવાનું. તો આપણને લાગે કે અચ્છા તો એ વ્યક્તિએ પોતાને સાધુ માનવું? કૃષ્ણ કહે છે કે ના, તમે બધા એ વ્યક્તિને સાધુ માનો. એ વ્યક્તિને પોતાને તો ગ્લાની થવી જોઈએ કે ના, મારી પાસેથી ભૂલ થઈ છે. તો પછી અહીંયા એક પ્રશ્ન છે કે જો નામ જપમાં આટલી બધી શક્તિ છે તો એના બલ ઉપર પાપી કાર્યો કરી શકાય કે નહીં? કે ચલો આ પાપ થઈ ગયું છે, આ 4 માળા એક્સ્ટ્રા કરી લો, એવું થઈ શકે કે નહીં? નામના બલે પાપ કરી શકાય? હરે કૃષ્ણ. નહીં, જયદીપજી લખી રહ્યા છે કરી શકતા નથી, કારણ કે નામ અપરાધ જે આપણે બોલીએ રોજ સવારે પદ્મ પુરાણમાંથી જે લીધેલા છે એમાં પણ 9મા નંબરનું નામ અપરાધ છે. નામ કે બલ પર પાપ કરના, તો કરી શકતા નથી, અપરાધ કહેવાય છે. તો ક્ષિપ્રમ ભવતી ધર્માત્મા, કે જેને માની લીધું કે આ સાધુ છે એ વ્યક્તિનો શું થાય છે? તો કૃષ્ણ કહે છે કે એ તરત જ ધર્માત્મા બની જાય છે, કે ભૂલ થઈ તો પણ ક્ષમા કરી દીધો તો એ ધર્માત્મા બની જાય છે અને સ્થાયી શાંતિને પ્રાપ્ત કરે છે. હે કુંતી પુત્ર,
કોણ તે પ્રતિ જાનહી નમે ભક્ત્યા પ્રણશ્યતિ. નિર્ભય થઈને ઘોષણા કર. કઈ ઘોષણા કરું ભગવાન? કે મારા ભક્તોનો ક્યારે પણ વિનાશ થતો નથી. તો ભગવાન ઘોષણા કરવી છે, તમે કરી દો ને. તો ભગવાન કહે છે કે ના, હું જો ઘોષણા કરું ને, મારા પ્રતિજ્ઞા લઉં તો એક વખત મારા ભક્ત માટે પ્રતિજ્ઞાની જતી કરું છું. જેમ કે પ્રતિજ્ઞા લીધી હતી, ગઈકાલે ચર્ચા કરી કે ભીષ્મ પિતામહ માટે પોતાની પ્રતિજ્ઞા જવા દીધી. શસ્ત્ર નહીં ઉપાડું, પરંતુ ઉપાડી દીધું. ભીષ્મ પિતામહની પ્રતિજ્ઞા રાખવા માટે પોતાની પ્રતિજ્ઞાને મૂકી દીધી. કૃષ્ણ આવું કરે છે, પરંતુ જો તું ઘોષણા કરશે ને, તો તારી પ્રતિજ્ઞાને તો હું ક્યારે પણ જવા દઉં નહીં, કારણ કે તું મારો ભક્ત છે. તો ભક્તોની પ્રતિજ્ઞા કૃષ્ણ સદૈવ રાખે છે. શું કામ આપણે મંગલા આરતી કરીએ છીએ? કારણ કે ત્યાં નરોત્તમદાસ ઠાકોરજી જે રચયિતા છે મંગલા આરતીના, એ 8 કડીઓ છે ગુરુ અષ્ટકમ, ને 9મા કડીમાં ફલશ્રુતિ આપે છે. શું કહે છે કે જો તમે રોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં જીવન પર્યંત તમે જો મંગલા આરતી કરેલી છે ઉચ્ચ સ્વરમાં, તો મૃત્યુ સમયે, મૃત્યુના પાછળ તમને રાધા કૃષ્ણની જે છે કે સેવા મળવાની છે. એ તો નક્કી જ છે. તો એ આપણને જે જયારે અશ્યોરન્સ આપી રહ્યા છે ભગવાનના શુદ્ધ ભક્તો, જયારે શિલા પ્રભુપાદજી કહે છે 16 માળા જપ કરો, ભગવાનના ભક્તોનો જે વચન છે એ કૃષ્ણ ક્યારે પણ જવા દેતા નથી. એટલે આપણે સેવા કરીએ છીએ. પછી કહે છે મન મનાભ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. હા, તો પહેલા શ્લોકમાં જે મેં કીધું ને, એ સતતમ કીર્તયંતોમાં, કે એ કયા શ્લોકમાં મેં કીધું, એ રિપીટ થઈ રહી છે લાઈન, એ એકચ્યુઅલી આ હતી, મન મનાભ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. આ જે શ્લોક છે એ 9.34 માં, સોરી ત્યારે મારાથી ભૂલ થઈ ગઈ, આ રિપીટ થાય છે 18.65 માં. તો જેનું ખૂબ મહત્વ છે, જે આપણે કરી, જે ઇસ્કોનમાં આપણે કરી રહ્યા છે. મન મના એટલે જે આપણે મન લગાવવાનો પ્રયત્ન કરીએ છીએ. કેવી રીતે? તો આપણે માળા જપ કરીને. તો કૃષ્ણ કહે છે કે મન, કૃષ્ણ જયારે માગી રહ્યા છે મન જ માગી રહ્યા છે. આપણે કહીએ કે ના ભગવાન, મન તમે કહો એમાં લગાવી દો, તમારામાં મારું મન લાગે નહીં. તમે કહો એ વસ્તુમાં, એ વ્યક્તિમાં મન મારું લાગી જાય, પણ તમારામાં નહીં લાગે ભગવાન, ક્ષમા કરજો. તો ભગવાન કહે છે અચ્છા. તો ભગવાન એક સીડી નીચે ઉતરે છે આપણી માટે. તો ભક્તિ કરનારી એ તો કરી શકીશ. આપણે કહીએ કે ના ભગવાન, કેટલા બધા નિયમો છે તમારી ભક્તિમાં, સવારે ઉઠો, મંગલા આરતી કરો, મારાથી નહીં થાય. તો કૃષ્ણ કહે છે એક કામ કર, પછી તો તું પૂજા કર, મારી પૂજા કરી શકીશ? તો આપણે કહીએ કે ના ના, પૂજા કરવી આ બધું સમય ક્યાં છે મારી પાસે, તમે કહો એની પૂજા કરી દો, પણ તમારી નહીં થાય મારાથી. તો કૃષ્ણ કહે છે નમસ્કાર, આમ હાથ જોડવા છે, એ કરી શકીશ કે નહીં? આપણે કહીએ ચલો ભગવાન, તમે પણ યાદ રાખજો કે હું નમસ્કાર તમને કરું છું, જયારે તમારી સમક્ષ આવું છું ત્યારે નમસ્કાર કરું છું. તો કૃષ્ણ એક સીડી આપણી માટે ઉતરી રહ્યા છે. શું કામ? કારણ કે કૃષ્ણ અત્યંત દયાળુ છે, ઈચ્છે છે કે આપણે એમના ધામમાં જઈએ. તો ધીરે ધીરે શું થાય, નમસ્કાર કરવાથી ધીરે ધીરે ભગવાનની સમક્ષ જયારે પણ જઈએ, ઘર હોય કે મંદિર, આપણે જરૂર નમસ્કાર કરવો જોઈએ. એનું ખૂબ મહત્વ છે. શું કામ? તો નમસ્કાર કરતા કરતા ધીરે ધીરે આપણે આ જે નેક્સ્ટ છે ભક્તિનો પગથિયો, એમાં આપણે અગ્રસર થઈને છેલ્લે જે ભગવાન કહે છે કે મન મનાભ મદ ભક્તો, મન છે એ કૃષ્ણમાં લગાવી દઈશું. જે આપણે ઇસ્કોનમાં કરીએ છીએ આ જ છે મન મનાભ મદ ભક્તો. મન કેવી રીતે લગાવી? માળા જપ કરીને. મદ ભક્તો આપણે જે ભક્તિમય સેવા કરવાની છે ભગવાનની, આપણે ભોગ ધરાવી છે કૃષ્ણને. પછી તો પૂજા, તો આપણે આરતીઓ કરતા હોય છે ને, મંગલા આરતી છે, શૃંગાર આરતી છે, અને મધ્યાજીમાં નમસ્કાર, જયારે જઈએ ત્યારે આપણે નમસ્કાર કરીએ છીએ. તો આપણે ઇસ્કોનમાં વાસ્તવમાં આ 4 વસ્તુ કરી રહ્યા છે જે કૃષ્ણ આપણે ભગવદ ગીતામાં કહ્યું છે. આની સાથે ખૂબ જ સુંદર એવું 9મો અધ્યાય પૂર્ણ થાય છે. તમે બધા અત્યાર સુધી મારી સાથે બની રહેલા છો, ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.